सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पार्थाय प्रतिबोधिता भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवती अष्टादशाध्यायिनीम् अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवत्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैस्ताङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः। दैवमेवापरे यज्ञम् योगिनः पर्युपासते ब्रह्माग्नावपरे यज्ञम् यज्ञेनैवोपजुह्वति। तो अपर योगिनः केटलाक योगियो छे ए दैवम यज्ञम जुह्वती दैव यज्ञ देवताओं ने जेमा अग्नि में आहुति आपवामां आवे छे एवा वैदिक श्रौत स्मार्त यज्ञ करे छे। आप अंतःकरण शुद्धि नु साधन तो जरूर छे एटला माटे ए पण साधना श्रेयस्नी बने छे। बीजा अपरे योगिनः बीजा केटलाक योगिनो छे ज्ञाननिष्ठ संन्यासीनः ज्ञाननिष्ठ ज्ञानमां निष्ठ थवानो प्रयत्न करी रहेला एवा संन्यासीओ ब्रह्माग्नौ यज्ञेन यज्ञम उपजुह्वति। ब्रह्मरूप यज्ञमां हुं निरुपाधिक परब्रह्म सत्यम ज्ञानम अनंतम जेनु स्वरूप छे एवो ब्रह्म जे अशनाया पिपासाथी मुक्त छे एवो ब्रह्म जे विज्ञानम आनंदम छे एवो ब्रह्म अमारो स्वरूप छे एवो निश्चय करीने हजु भले पोताने दर्शन एवो अपरोक्ष थयुं नथी परंतु महात्माओ कहे छे शास्त्रो कहे छे अने शास्त्रोनी वात समझमां उतरे एवी छे रे श्रद्धापूर्वक ज खरो पण साथे साथे एवो बौद्धिक कन्विक्शन एवो मूल्य पण छे। जो मूल्य ना होय तो आ कर्म अघरू छे परंतु ए समझाय छे के आ वात साची छे आ जीवननो ध्येय छे ए मारे प्राप्त करवो छे एने माटेनो प्रयत्न करीश आवा लोको सोपाधिक आत्मानो निरुपाधिक आत्मामां यज्ञ करे छे। पछी आगळ पछीना श्लोकमां के संप्रति यज्ञ द्वयमुपन्यस्यति बीजा बे यज्ञनी वात 26मा श्लोकमां करे छे। श्रोत्रादीनिन्द्रियाण्यन्ये संयमाग्निषु जुह्वति। जो आ छे ने रस्वई दीर्घई ध्यानमां राखीने हुं बोलू छुं माटे तमारे एवुं ज बोलवा कोशिश करवी अंदर लखेलू छे एवुं हुं बोलू छुं एवुं। श्रोत्रादीनी बंने दीर्घई छे संयमाग्निषु नो अग्नि रस्वई छे माटे ह्रस्व ज बोलावो जोईए जरा ध्यान राखजो अने एवुं बोलवा कोशिश करजो। श्रोत्रादीनीन्द्रियाण्यन्ये संयमाग्निषु जुह्वति। अग्नि लांबो थई जाय छे अग्निषु एवुं थाय छे अग्नि ह्रस्व छे
संयमाग्निषु जुह्वति संयमाग्निषु जुह्वति शब्दादीन् विषयानन्ये अन्ये हूँ बोलो शी करो शु अन्ये बोलो तो पछ तमारे अन्ये बोलवानो कारण के संधि छूटी पड़ी एमने हूँ पूर्वा बोले से सुधारी ले पाछा बधा ले पाछो अन्य करी नाखे विषयान अन्ये अपने संधि आखो वाक्य बोलिए ने तो पछी आउ बोलिए शब्दादीन विषयानन्य इंद्रियाग्निषु जुह्वति तो संधि छूटी ना पाड़ी पर जुदू करी नाखियो छे तो पछी आपणे एने अन्याय करी दईए जो अन्य ना बोलिए तो एटला माटे अन्य एवं थशे अन्य संधि थी आमा अन्य थई गयु छे आपणे अन्य बोलीशुं शब्दादीन विषयानन्य इंद्रियाग्निषु जुह्वति अन्य एटले आ बधा योगीओनी वातो चाले छे समझे राखवानो के हवे केटलाक योगी आम करे छे केटलाक योगी आम करे छे केटलाक योगी आम करे छे अने योगनो अर्थ कर्यो चित्तवृत्ति निरोध एटले पोताना अंतःकरणने निरुद्ध करवानी निरुद्ध करवानी एटले मित्र बनाववानी जो योगीओमां चित्तवृत्ति निरोध एटले वृत्ति जन्मवी ज ना जोईए हा एना पर जबरो चौकी पहेरो बेसाडी दे के वृत्ति ज ना जन्मे જ્યારે આપણને એવો કે વૃત્તિનો નિરોધ અભિપ્રેત નથી વૃત્તિ જન્મે તો ભલે ને જન્મે આ ઘડો દેખાયો અને ખબર પડે કે આ ઘડો છે તો એમાં કઈ ગુનો નથી આપણો અને આ રૂમાલ દેખાય ને ખબર પડે કે આ વસ્ત્ર છે તો ભલે જણતું તો એનો આપણને વાંધો નથી આપણે ચિત્ત વૃત્તિનો નિરોધ કરવા માંગીએ છીએ ત્યારે મુખ્યત્વે ચિત્તને મિત્ર બનાવવા માંગીએ છીએ નિયંત્રણ એટલે નાના બાળકના ઉપર માં બેઠી કે ચાલ ભણ બીજું જવાનું જ નહીં એવું નહીં પરંતુ એ મિત્ર છે એટલે કે જ્યાં જવાનું કહીએ ત્યાં જાય છે અને જ્યાં જવાની ના કહીએ ત્યાં ઉભું રહેશે ઘણીવાર એવું હોય કે બાળકને કે રમવા તો જવાનું જ નહીં અને વાંચવાનું જ છે તો કલાક વાંચ્યા પછી કહીએ કે હવે અડધો કલાક રમી આવ તો એવું અડ્યો ને કે જઈશ નહીં રમવા હું તો બેસી જ રહીશ પણ નહીં જઉં એટલે ઘણીવાર આપણને જ્યારે સૂચના આપવામાં આવે એક કરવાની ત્યારે પછી આપણે એ જ કરીએ અને બીજું કે ત્યારે ના કરીએ અથવા તો ના જ માનીએ તો ના જ માનીએ તો રમ્યા જ કરીએ ભણીએ જ નહીં પણ આપણે એવા બાળકનું નિયંત્રણ એવું નથી કરવા માંગતા આપણે કે ભણ્યા જ કરીએ અને રમે જ નહીં આપણે એવું ઈચ્છીએ છીએ કે જ્યારે આપણે એને રમવાનું કહીએ ત્યારે રમે જ્યારે ભણવાનું કહીએ ત્યારે ભણે સો ભણવાનો સમય હોય ત્યારે ભણવા માટે તૈયાર હોય રમવાનો સમય હોય ત્યારે એ રમવા માટે પણ તૈયાર હોય આપણું અંતઃકરણ એવું હોય એવું આપણે ઈચ્છીએ છીએ કે જ્યારે એને જે કરવાનું કહેવામાં આવે એ કરવા માટે એ ઉપલબ્ધ છે આપણી સૂચનાનો આપણી આજ્ઞાનો આપણા આદેશનો અમલ કરવા માટે એ પ્રસન્નતાપૂર્વક તૈયાર છે મૂળ ચડાવીને નહીં કે આ તમે કહો છો એટલે કરો છો ના ના ખુશ છે પ્રસન્નતાથી એ કરે છે આપણે ચિત્તવૃત્તિનો નિરોધ આ પ્રકારનો કરવા ઈચ્છીએ છીએ અને એવું કરનાર હોવાને કારણે આપણે પણ ચિત્તવૃત્તિ નિરોધ આ યોગમાં ચિત્તવૃત્તિને કયો છે એને યોગ કયો છે યોગમાં એટલા માટે અહીં આ કરનારાઓને યોગી કહ્યા છે અન્ય યોગી ના બીજા કેટલાક યોગીઓ છે તે શ્રોત્રાદિની ઇન્દ્રિયાણી શ્રોત્ર વગેરે ઇન્દ્રિયોને સંયમ અગ્નિશો સંયમરૂપી અગ્નિમાં હોમે છે જ્યારે બીજા કેટલાક છે તે શબ્દાદિની વિષયાની શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિમાં હોમે છે સ્પર્શાન કૃતા બહિર્બાહ્યાન ચક્ષુષ્ટૈવાંતરે ભ્રુવો પ્રાણા પાનો સમો કૃત્વા નાસાભ્યંતર ચારિણો યતેન્દ્રિય મનોબુદ્ધિ વગેરે કહેવામાં આવશે તો બહારના વિષયોને બહાર રાખવા સ્પર્શાન કૃતા બહિર્બાહ્યાન સામાન્ય રીતે વિષયો બહાર છે આ ઘટ એ મારા મગજની કે આંખ નાક કાનની અંદર નથી એ બહાર છે પરંતુ ઘડાને જોવાનો એવો અભ્યાસ થઈ જાય કે જેથી કરીને ખુલ્લી આંખે જોયેલો ઘડો આંખો બંધ કરું તો અંદર દેખાય બને ને ઘડાને આપણે વારંવાર જોયો હોય અને ઘડાને જોવાનો અભ્યાસ થઈ ગયો હોય તો ઘડો બહારનો હોવા છતાં ખુલ્લી આંખે પણ દેખાય અને બંધ કરું તો અંદર ઘડો જ દેખાય મને આવો અભ્યાસ થઈ જાય
तो स्पर्शान कृत्वा बहिर्बाह्यान बहारना विषयों ने बहार राखीने एनो अर्थ एवो थयो के आ घड़ो खुल्ली आंखे देखातो होय भले परंतु आंख बंद करो त्यारे बहार रही जाए। आंख बंद एने माटे करीए छे के बहार नी वस्तु अंदर ना आवे, पछी अंदर आवे छे पछी बंद करवानो शोर्ट छे। એટલે ઇન્દ્રિયો જયારે હું બંધ કરું ત્યારે આ વિષયો બહારના બહાર જ રહી જાય। તો કેટલાક લોકો છે એ શ્રોત્ર વગેરે ઇન્દ્રિયોને એટલે કે આંખ નાક કાન સ્પર્શ અને રસના આ બધી ઇન્દ્રિયોને સંયમ અગ્નિ સુજુહવતી સંયમ રૂપી અગ્નિમાં ઇન્દ્રિયોની આહુતિ આપે છે, અર્થાત ઇન્દ્રિયોને એમના વિષયોના ભોગથી દૂર રાખે છે। અને ઇન્દ્રિય જેવું ભોગવવાનું મન કરે એ સંયમથી યાદ કરે છે કે ના આપણે ભોગવવાનું નથી, આપણે જોવાનું નહીં, આપણે સાંભળવાનું નહીં, આપણે સૂંઘવાનું નહીં, આમ કરીને એ સંયમ કરે છે। ભાષ્યકાર કહે છે શ્રોત્રાદિની ઇન્દ્રિયાણી અન્ય યોગિનઃ સંયમાગ્નિષુ। તો શ્રોત્ર વગેરે ઇન્દ્રિયો છે એને યોગીઓ સંયમ રૂપે અગ્નિમાં હોમે છે। પ્રતિન્દ્રિયમ સંયમઃ વિદ્યતે ઇતિ બહુવચનમ। તો હવે શ્રોત્ર વગેરે ઇન્દ્રિયો છે ઇન્દ્રિયાને ઇન્દ્રિયો તો બહુવચનમાં કહી છે, પરંતુ સંયમાગ્નિ શું ત્યાં અગ્નિશો બહુવચન શા માટે કહ્યું? સંયમમાં હોમે છે તો સંયમને એક વચનમાં કહી શકાયો હોત, પણ સંયમ અગ્નિશો એમ કરીને એને બહુવચનમાં શા માટે કહેવામાં આવ્યો છે? એટલા માટે ભાષ્યકારે કહ્યું પ્રતિ ઇન્દ્રિયમ સંયમ ભિદ્યતે। આંખને એના રૂપને જોવામાંથી રોકવી હોય તો જુદા પ્રકારનો એને માટે પ્રયત્ન કરવો પડે છે, કાનને શબ્દ સાંભળવાથી રોકવો હોય તો જુદા પ્રકારનો પ્રયત્ન કરવો પડે છે, જીભને સ્વાદમાંથી રોકવી હોય તો જુદા પ્રકારનો પ્રયત્ન કરવો પડે છે। આમ દરેક ઇન્દ્રિયને એના વિષયમાંથી રોકવાને માટે જુદા જુદા પ્રકારના સંયમની જરૂર પડે છે। એને ધ્યાનમાં રાખીને સંયમ એને બહુવચનમાં સંયમાગ્નિ શ્રે પ્રકારે કહેવામાં આવ્યો છે। સંયમાહ એવ અગ્નયઃ તેષુ જુહ્વતિ ઇન્દ્રિય સંયમમ એવ કુર્વન્તિ ઇત્યર્થઃ। આ સંયમ છે એ જ અગ્નિ છે, એટલે કશાકની કશાકમાં આહુતિ અપાય, જેની આહુતિ અપાય એ હવિષ એ હોમનું દ્રવ્ય છે, જેમાં આહુતિ અપાય એ અગ્નિ છે। તો જેવો એને વિચાર આવ્યો કે આ સરસ આજે જમવાનું બન્યું છે અને ખાવું છે, એ મન થઈ ગયું ખાવાનું, એ વખતે એ ખાવાની જે ઈચ્છા છે એને ના ના મારે તો સંયમ કરવો છે એ ઈચ્છાને એણે હોમ કર્યો, પેલો સંયમ કરવાની ઈચ્છામાં કે સંયમમાં અતિ સંયમ અગ્નિ બની ગયો અને ઈચ્છા જેનો હોમ કર્યો એ આહુતિનું દ્રવ્ય બની ગયું। તો સામાન્ય રીતે મનુષ્યની ઇન્દ્રિયો બધા પશુ પક્ષ બધાની ઇન્દ્રિયો જ ઇન્દ્રિયાણી પરાણ્યા હોહુ, ઇન્દ્રિયો બહાર જોનારી છે, એટલે તસ્માત પરાં પશ્યતિ નાંતર આત્માનમ, ઇન્દ્રિયો ભગવાને એવી બનાવી છે પરાંચી ખાની વ્યતરણ સ્વયંભૂ તસ્માત પરાં પશ્યતિ ન અંતર આત્માનમ। કઠોપનિષદ કહે છે કે સ્વયંભૂ ભગવાને ઇન્દ્રિયોને એવી બનાવી છે કે વિષયને જુએ ને એટલે જતી જ રહે, અહીં અવાજ થાય એટલે તરત એવું મન થઈ જ જાય કે શેનો અવાજ થયો શું થયું, પણ આપણે એને જોડે કોઈ સંબંધ નથી, બરાબર, કોનું પડ્યું શું પડ્યું કેમ પડ્યું એને પાછું લીધું કે ના લીધું આપણી ચિંતાનો વિષય નથી, આપણે કોઈ પૂછવાનું નથી કે ત્યાં પડ્યું તો શું પડ્યું, તો પછી એવું કોઈ કદાચ એવું પૂછે કે શ્લોકમાં શું ચાલ્યું એ કદાચ પૂછે, બાકી આ તો આપણને કોઈ પૂછવાનું જ નથી। પણ આપણે શું કરીએ, ઇન્દ્રિય જેવી છે આ કાને હોય, જેમ પેલું પાણી હોય ને તો ઢાળ મળે એટલે પાણી વહી જાય, કોઈ સૂચના આપવાની જરૂર ના પડે, સૂચના આપે કે નહીં જવાનું નહીં જવાનું ત્યાં ના જઈશ, ભલા ભલ ગમે એવા મહાત્મા સૂચના આપે ને કે પાણી નીચે ના જઈશ, પાણી કે હું તો જઈશ નીચે જઈશ, પાણીનો સ્વભાવ છે ઢાળ હોય એટલે ઢળી જવું પાણીનો સ્વભાવ છે, એમ વિષય હોય ત્યાં એ તરફ વહી જવું આ ઇન્દ્રિયોનો સ્વભાવ છે, એટલે ઇન્દ્રિય ત્યાં જાય જ, જો એવું ના હોત તો આપણે સંયમમાં તકલીફ ના પડી હોત,
पर इंद्रियो जाय ज छे बहार। एटलो ज नहीं, विषय गमे ते होय, विहित होय के निषिद्ध होय, शास्त्रोए कह्युं के आ थई शके एवो होय के शास्त्रोए ना पाड़ी होय, के आमां तो जवाय ज नहीं, गमे ते प्रकार नो विषय होय, परंतु इंद्रियो छे ए विषयना भोगमां अचूक जाय ज छे। अने हवे आवुं छे त्यारे पछी आपणने एम थाय के आपणे तो आ पहेला तो आनु मूल्य समझवुं महत्वनुं छे કે ઇન્દ્રિયો બહાર જવામાં નુકસાન શું છે, ભજન જતી એમાં શું ખોટું છે, બિચારું આ અંતઃકરણ બહુ દુઃખી છે અને અંદર રહ્યું રહ્યું એટલી બળતરા થાય છે અને કેટલું વંચિત, ઇટ ઇઝ ડિપ્રાઇવડ, એ વંચિત રહી જાય છે કે કોઈ જાતનો આનંદ મળતો નથી, આ સવાર પડ્યું ને આ કર્યું ને પેલું કર્યું, સવારમાં ધ્યાન કરો પછી પ્રવચન સાંભળો ને કેટલું બધું અઘરું અઘરું, અને પછી પાછું ફરવાનું હોય તો આટલું આમ તો આનંદ આપતું હશે ને આપતું હશે, અને નહીં આપતું હોય તો નહીં આપતું હોય, પણ જરા એવું થાય ખરું કે ચેન્જ માટે સહેજ કંઈક ટીવી જોવા મળે, કારણ કે ઘરમાં અહીં છાપું આવે છે કે નહીં ખબર નથી, છે કોઈ છાપું જોનારું? વાહ, ઓફિસમાં આવતું તો આવી શકે, તો કેવું સરસ કે છાપા વગર પણ રહીએ છીએ આપણે, પણ જો રખે ને એક જ માણસ ત્યાં ઉભું ઉભું છાપું વાંચે તો ટોળું થઈ જાય કે ના થઈ જાય? જો બહાર એક માણસ છાપું વાંચતો હોય, એક પાનું આપજો ને પેલો કે બીજું પાનું આપજો ને ત્રીજું પાનું આપજો, આખું પાને પાનું છૂટું થઈ જાય, બધા વાંચવા માંડી જાય, કારણ કે મન તો થાય જ ને, હવે આટલા દાડામાં શું શું દુનિયામાં થઈ ગયું હશે, આપણને તો ખબર જ નથી કે શું ચાલે છે, કારણ કે ઇન્દ્રિયોને બહાર જવાનું મન થતું હોય છે। એવું નથી કે બધા સમાચારોમાં આપણો અંગત રસ હોય છે અથવા એ સમાચારો આપણને વ્યક્તિગત સુખ દુઃખ આપનારા હોય છે, એટલું જ નહીં સમાચારો નામની વસ્તુ અંદર હોતી જ નથી, એવું પણ ઘણીવાર હોય, છાપામાં તો એ જે આવતું હોય છે એમાંની કોઈ ચીજ જાણવા જેવી ના હોય, એટલી બધી હીન કક્ષાના, ઘણીવાર સાચા કે ખોટા પણ આવી જ વસ્તુઓ આવ્યા કરતી હોય છે, પણ છતાં છાપવું જોયું એટલે એમાં મન જાય જ જાય। આમ કોઈ વાત હોય ને તો પાછલે પાને આપણે આમ જોવા માંડીએ, આગળથી માણસ આમ વાંચતો હોય આગળ છાપું રાખીને, આપણે પાછળ બેઠા બેઠા ટ્રેનમાં બધા જતા હોય આપણે પાછળથી છાપું વાંચીએ, કારણ કે મહત્વની છે છાપું વાંચવાની વસ્તુ। ત્યારે પછી સંયમ કરવો હોય તો અઘરું તો પડે જ ને, કે હે આંખો તારે છાપું જવાની કોઈ જરૂર નથી, તને એમાં શું મળી જવાનું છે, અત્યાર સુધી છાપા વાંચ્યા એમાં તને કંઈ જ્ઞાનમાં ઉમેરો થઈ ગયો છે, એનાથી તારા સુખમાં શેમાં ઉમેરો થયો, આ વિચારવા જેવું છે। હા, છાપું વાંચીએ તો છાપું વાંચવાથી શેમાં ઉમેરો થાય છે? આપણી આપણી દુનિયાની માહિતીમાં ક્યાંક ક્યાંક થતું પણ હોય છે, પણ મહદ અંશે બધી ઊંધી જતી વસ્તુઓ જ હોય છે, કીચડમાં વધારો થાય, કીચડમાં વધારો થતો, ઘણું ખરું આવવું જ હોય છે, પણ અહીં તો એવું હોય કે ના હોય, કદાચ એ સમાચાર આપતો પણ હોય અને કદાચ માહિતી આપતું હોય, હવે રિસર્ચ દુનિયામાં કેટલી ચાલતી હશે અને કેટલાક ક્વોન્ટમ ફિઝિક્સમાં શું થતું હશે અને જ્યાં જે થતું હશે, વોટ ડઝ ઇટ મેટર ટુ એનીબડી, એટલે આ એ પણ આમાં સમાવેશ તો થઈ ગયું। હા, આ આ છાપો તો જાણે ખરું જ, પણ રિસર્ચ મેગેઝિન્સ અને રિસર્ચ પેપર્સ જેની જે પદ્ધતિ હોય, જેની જે પસંદગી હોય, જેને જે સૂચના હોય, આપણે આપણે કોઈની વાત નથી કરતા, આપણે માત્ર આપણી જ વાત કરીએ છીએ। તો ઇન્દ્રિયોને સહજ રીતે બહાર વિષયોમાં જવાનું ગમે છે, એ જાય છે, અને એવું છે કે આપણી શક્તિ જે હોય એ શક્તિ આ ઇન્દ્રિયો દ્વારા બહાર વહી જાય છે। એક પાણીનો પાઇપ હોય અને એને એક કાણું પાડીએ તો શું થાય, એમાંથી પાણી બહાર જતું રહે, એટલે જે મૂળ પ્રવાહ મોકલવો છે એમાં એની ખામી પડે, એને બે કાણા પાડીએ, ત્રણ કાણા પાડીએ, પાંચ કાણા પાડીએ, જેટલા વધારે કાણા પાડીએ એટલું પાણી બહાર વહી જશે અને એનો પ્રવાહ છે એ એટલો રોકાશે। એમ આપણી શક્તિ જે આપણે સંચય કરવો છે, આત્મના વિંદતે વીર્યમ વિદ્યયા વિંદતે મૃતમ, આપણે એક વીર્ય પ્રાપ્ત કરવું છે અને એ વીર્ય, એ વીર્ય એટલે શક્તિ, એનો સંચય કરવો છે, એને આપણે આત્માના જ્ઞાન માટે લગાડવું છે। આપણી બધી શક્તિ ઇન્દ્રિયોથી વિષયો દ્વારા વહી જાય છે, વિષયોના ભોગ દ્વારા, અને એટલા માટે એ શક્તિ આપણે ઉપલબ્ધ રહેતી નથી, આપણને કામ લાગતી નથી, આપણે એનો સંચય કરવો છે।
અને એટલા માટે જેવું કાન દ્વારા બહાર જવાનું મન થાય છે આપણે એને રોકીએ છીએ. કાનથી શબ્દ અત્યારે પહેલા તો ખાલી ધ્યાન પૂરતું, પછી ધીમે ધીમે એવું થાય કે ધ્યાન સિવાયના વખતમાં, ધીમે ધીમે એવું થાય કે કાન, ઘણા લોકો ધ્યાન આમ પણ કરતા હોય છે, આમ કાન બંધ કરી દેવાના, આ બંધ કર, આમ બધું બંધ કરીને, એવું બધું બંધ કરે તો સંભળાવવાનું હોય તો સંભળાવે છે, એમાં કઈ ફેર નથી પડતો જાજો, કારણ કે એને ખબર જ છે કે સંભળાય છે, પણ છતાં આવો પ્રયત્ન કરતા હોય છે અને એની પાછળ સિન્સિયરિટી હોય તો વસ્તુ કામ કરે પણ છે. એટલે છેવટે એવો સમય આવે કે બધી ઇન્દ્રિયો ખુલ્લી છે અને બધા વિષયો આસપાસ છે, પરંતુ એ વિષયો વૃત્તિ જન્માવતા નથી. અહીં ઘડો હોય તો આપણી આંખો ખુલ્લી પણ છે, ઘડો છે, પ્રકાશ છે, પણ ઘડાની નોંધ લેવાતી નથી, બરાબર? એવું બનતું હોય છે. આપણે જ્યારે પરીક્ષાની તૈયારી કરતા હોઈએ ત્યારે આપણને આસપાસ શું ચાલે છે, આસપાસ નહીં, સવારમાં બાળક જમે ને એની માએ સરસ કંસાર બનાવ્યો હોય, ગાળબા છે, આજકાલ તો કંસારની શું બનાવતા હશે, જે કંસાર બનાવે પરીક્ષા વખતે, કંસાર બનાવે નહીં, શું બનાવવું જોઈએ, રોટલી શાક જ કરે છે મમ્મી અત્યારે, જતી વખત સાકર આપે, એ સાકર ગળી હોય કે ના હોય, હોય એ વખતે સાકર મોઢા મૂકે તો ગળી લાગે જ નહીં. હા, પરીક્ષાની ચિંતા હોય, જવાની તૈયારી હોય, માટે ઉભી ઉભી સાકર રહી ગઈ તો કે તારી સાકર માર નથી જોઈતી, ત્યારે સાકર મોઢામાં મૂકે તો પણ એનો સ્વાદ લાગતો નથી. રસોઈ બનાવે કેવી સરસ ગમતી, એ તને ગુલાબજાંબુ ભાવે છે માટે બનાવ્યા, તને લાડુ ભાવે છે માટે બનાવ્યો, પેલું બાળક પરીક્ષાની તૈયારી માટે પરીક્ષા આપવા જઈ રહ્યું છે અને મોઢા મૂકીને ખાઈ જાય છે, એક હાથમાં ચોપડી છે, બીજા હાથે ખાઈ જાય, ખબર જ પડતી નથી કે શું ખાધું. એટલે કે જે ખાય છે એની વૃત્તિ એનામાં જન્મતી નથી. સ્વાદની વૃત્તિ, મીઠું છે, કડવું છે, જરા આઘું પાછું હોય એને ખબર પડતી નથી કેવું છે, બહુ સરસ છે, માં ખાય ત્યારે ખબર પડે કે દાળમાં મીઠું જ રહી ગયું હતું, એ બાળકને ખબર નથી પડતી. એટલે કે આપણે જ્યારે કશાકમાં એકાગ્ર હોઈએ ત્યારે બીજી વસ્તુમાં મન જોતું નથી અને એની વૃત્તિ જન્મતી નથી. આમ અજાણતા એવું થાય છે કે વૃત્તિઓ બીજે ન જાય ત્યારે એકાગ્રતા વધે છે, કારણ કે જ્યારે એકાગ્રતા છે ત્યારે મન બહાર જતું નથી. એનો અર્થ કે આપણે ઇરાદાપૂર્વક મનને બહાર જતું અટકાવી શકીએ તો આપણે એકાગ્રતાને વધારી શકીએ, એવું તો ખરું જ ને? એટલે કંઈક પણ કામ, જુઓ તમે આમ પેલું સોયના કાણામાં દોરો પરોવતા હોય એ વખતે કોઈ માણસ બોલાવે પણ જવાબ નથી આપતા, હા, ઘણી વાર તો સંભળાતું પણ નથી હોતું, એ પોરવાઈ જાય પછી કે શું હતું, ત્યારે બહેરા નતા થઈ ગયા એટલી વાર કે સંભળાયો નહીં, કાન ખુલ્લા જ હતા, સંભળાતું પણ હતું પણ રજીસ્ટર ના થયું, એની વૃત્તિ ના જન્મી, કારણ કે આપણે એકાગ્રતા. તો જ્યારે જ્યારે આપણે મનને એકાગ્ર કરવા ઇચ્છીએ ત્યારે બીજી વસ્તુઓમાં તેને પાછું વાળીએ, જો હંમેશ પાછું વાળી શકીએ તો હંમેશને માટે આપણે ચિત્તને એકાગ્ર કરી શકીએ. વસ્તુ વાંચીએ છીએ ને યાદ નથી રહેતી, રામ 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 ઓળખાતું નથી, મહિમા સ્તોત્ર હજાર વાર પાઠ કર્યો યાદ ન રહ્યો, ગીતાનો શ્લોકો યાદ, આ બધાને માટેનું કારણ એકાગ્રતાનો અભાવ છે. એકાગ્રતાનો અભાવ કેમ છે? કારણ કે ઇન્દ્રિયો વિષયોમાં બધી શક્તિને વેડફી કાઢે છે, તો જો એનો સંચય કરી શકાય તો આપણે આપણા વ્યક્તિત્વને ધારી જગ્યાએ, ભલે વેદાંત ના ભણવું હોય ને, આપણે ઇતિહાસ ભણવો હોય, ભૂગોળ ભણવો હોય, ગણિત ભણવું હોય, વિજ્ઞાન ભણવું હોય, સંસ્કૃત ભણવું હોય, જ્યાં આપણે આપણા ચિત્તને એકાગ્ર કરવા ઈચ્છતા હોઈએ ત્યાં કરી શકીએ. આ તે શ્રોત્ર વગેરે ઇન્દ્રિયો છે, એ ઇન્દ્રિયોને એમના વિષયોના સંપર્કથી વંચિત રાખવામાં આવે છે. જ્યારે પછીના બીજા યજ્ઞમાં કહે છે, ભાષ્યકાર કહે છે, શબ્દાધીન વિષયાન અન્ય ઇન્દ્રિયાગ્નિષુ જુહવતી ઇન્દ્રિયાણિ એવ અગ્નયઃ તેષુ ઇન્દ્રિયાગ્નિષુ જુહવતી શ્રોત્રાદિભિઃ અવિરુદ્ધ વિષયગ્રહણમ વિષયગ્રહણમ હોમમ મન્યંતે.
शब्दादि विषयान अन्य अन्य बीजा कितना की योगी होते शब्द वगैरह विषयों ने इंद्रिय अग्निशु इंद्रिय रूपी अग्नि में ये होमे छे इंद्रियाणी अहीं अग्नि कौन छे इंद्रियाणी एव अग्नयः इंद्रियो अग्नि छे तेषु इंद्रियाग्नेषु आ इंद्रिय रूपी अग्नि में श्रोत्र वगैरह द्वारा आवता जे विषयों उद्दीपनो छे एनी आहुति आपे छे इंद्रिय रूपी अग्नि छे एमां सुंदर संगीत लावीने ए होमे छे इंद्रिय रूपी चक्षुर इंद्रिय रूपी अग्नि में सुंदर रूप लावीने होमे छे घ्राणेन्द्रिय में सुंदर सुगंध लावीने होमे छे पहला में एम कहेवामां आव्युं के संयम रूपी अग्नि में इंद्रियो द्वारा थता भोगनो होम करे छे एनो त्याग करे छे एटले के इंद्रियो ने विषयना स्पर्श थी वंचित राखे छे पण एटलो बधो ना थई शकतो होय तो एने माटे थोड़ो ओछू आपवामां आव्युं के भले भोग भोगवे छे परंतु प्रतिषिद्धान वर्जयित्वा राग द्वेष रहितो भूत्वा प्राप्तान विषयान उपभुञ्जते ए श्रोत्र वगैरह थी भोग करे छे पण निषिद्ध भोग नथी करतो ए पण मोटो त्याग छे ने कारण के सामे आवे एटले खावानो मन थई जाय सामे आवे एटले जोवानो पहेरवानो ओढवानो बधुं मन थई जाय पण लोको जात जातना कपड़ा पहेरता होय आजकल छोकरीओ बधुं पहेरती होय एटले आपणने मन तो थाय छे बधी छोकरीओ केवुं शरीर ढांकवाने बदले कंईक बीजा हेतुथी पहेरती होय एवी रीते पहेरे ત્યારે આપણે કોલેજમાં ભણતા હોઈએ બધાની સાથે પછી આપણને એવું થાય કે હું દેશી મણીબેન જેવું પહેરાય ચોટલા વાળવાનું કેવું લાગે છોકરીઓ કહેતી હોય છે કે આપણી દીકરીઓ કહે છે મારી કોલેજમાં હું એકલી જ ચોટલા વાળનારી છું મારી કોલેજમાં હું એકલી જ ડ્રેસ પહેરનારી છું ઇવન ડ્રેસ બીજું તો જવા જ દો પણ મોટા ભાગે નહીં બધી જ છોકરીઓ ડ્રેસ પણ નથી પહેરતી એટલે પછી તો પેલું પેટ અડધું ખુલ્લું રહીને આવું તેવું જાત જાતનું જ પહેરવાનું આવું બધા કરતા હોય છે દીકરીઓ પણ પછી બધા એવું કરે તો આપણને મન તો થાય જ ને પછી આપણે યાદ કરીએ આપણા સંસ્કારને કે ના ના આપણાથી એવું ના થાય તો આપણે એ વસ્તુને યાદ કરી ત્યારે પેલું જે ભોગનું મન થયું હતું એનો થોડો થોડો સંયમ તો કર્યો પ્રતિષિદ્ધાન વર્જયિત્વા આ પ્રતિષિદ્ધ છે આપણું સ્ત્રી શરીર છે તો શરીર ઢંકાય અને આમન્ય જળવાય વિવેક જળવાય મર્યાદા જળવાય એવા કપડાં પહેરવા એ આપણી મર્યાદા છે આપણે માટે યોગ્ય છે શોભાસ્પદ છે તો બધી છોકરીઓ બધા કેમ પહેરે છે આપણને એમની ટીકા કરવામાં રસ નથી એમની મનસફીની વાત છે એમને જે કરવું હોય તે કરે પણ આપણે માટે જે શોભાસ્પદ હોય એ જ આપણે કરીશું બધા છોકરા છોકરીઓ ગમે તેમ લગ્ન પણ કરતા હોય આપણાથી કરાય કે ના કરાય કે ના કરાય કારણ કે આપણને શોભતું નથી આપણે ચોક્કસ સંસ્કારમાંથી આવે ચોક્કસ વર્ણમાંથી આવ્યા છીએ અને આપણને સત્સંગની તક મળી છે મહાત્માઓનો સ્પર્શ આપણને મળ્યો છે અને એટલા માટે આપણને એ પણ ખબર છે કે વર્ણમાં લગ્ન કરવાના શા લાભ છે અને વર્ણેતર બીજી જગ્યાએ લગ્ન કરવા એનાથી સંકર પ્રજા ઉભી થાય એના શા ગેરલાભ છે એની પણ આપણને સમજ છે પછી બીજા કરી આપણાથી કેમ કરાય જેમને લાભ નથી મળ્યો આ સમજ નહીં કરી શકે છે કારણ કે એમને માટે ઇન્દ્રિયના ભોગ જ જીવનનું ધ્યેય છે એક જ કામ કરવું ખાઈ પીને જલસા કરવા જ્યારે આપણે તો ધર્મ પત્ની પ્રાપ્ત કરવાની છે બંને પતિ પત્નીએ ભેગા થઈને ધર્મનું આચરણ કરવું છે અને ધર્મનું સંતાન ઉત્પન્ન કરવું છે એવું સંતાન ઉત્પન્ન કરજો આ અત્યારના જમાના પણ થાય છે આ બાળક જે અત્યારે આ બધું કરે છે દોઢ કલાક આપણને બેસતા તકલીફ પડે એ માણસ દોઢ કલાક આવું કરે પહેલીને ફેરવ્યા કરે વિચાર તો કરો કે એના કેવા સંસ્કાર છે બાકી સમજો છો કે અત્યારે છોકરું બેસી શકે એવું આપણે પણ ના બેસી શકીએ તેને બદલે આ બાળક હવે એ મોટું થશે મોટું થશે મોટું થશે અને આમાં જ ઉછર્યા કરશે તો એના સંસ્કાર અત્યારના બાળકોથી જુદા નહીં હોય અત્યારે પણ યુવાનો આ દીકરી આપણી કે આપણો કૃતાર્થ આપણા બધા નાના નાના બાળકો પણ જે લોકોએ વર્ષોથી આવવાનું શરૂ કર્યું છે રિદ્ધિ પણ બહુ જ વર્ષો પહેલાથી નાટકમાં આવી ને કામેશ્વરમાં કેટલા વર્ષની હતી બાપરે રિદ્ધિ 2 વર્ષની હતી નહીં કૃતાર્થ તું કેટલા વર્ષનો હતો 12 વર્ષનો ભલે નાનો આછો પાટો એવું નથી કે રોજ જ આવતા હોય રોજ સત્સંગ કરતા હોય પણ આ બાળકો બહુ વર્ષોથી આવતા થઈ ગયા અત્યારે કઈ આ થોડા મોટા થયા કોલેજમાં જતા થયા એટલે કઈ ખાસ રૂચિ હોય એવું ના પણ હોય પણ છતાંય અનાદર કરવાની હિંમત ઓછી જ આવે રિદ્ધિને એક વાર કહીએ તો ના આવે પણ 2-4 વાર કહીએ કે ચલો બેટા
તો આવી પણ જાય અને આવે પછી મોઢું ના ચડાવે, પછી થોડીક સેવા કરવાનું કહીએ તો કરે. આમ કરતા કરતા પછી અરુચિ તો જતી જાય, પહેલા અરુચિ જાય, પછી ધીમે ધીમે રુચિ જન્મતી થાય, અને પછી એ સામેથી માગીને પણ પસંદ કરે કે મારે આવવું છે. અને આપણે દીકરી ભક્તિ વગેરે મોટા થઈ ગયા હોય તો એ તો રાહ જોતી હોય કે ક્યારે હું જઉં. એટલે વિષયોમાં ઇન્દ્રિયોમાં ભોગ કરવો આ મોટી વસ્તુ તો છે જ, અને વેકેશનમાં ઘણું બધું કરવાનું હશે તો તમારી બહેનપણીઓ અને બધા શું શું કરતા હશે વેકેશનમાં. અનંત પ્રકારની પ્રવૃત્તિઓ એમાંથી હવે એક અઠવાડિયું કે 10 દિવસ કાઢવા. આ વાતાવરણ બહુ સુંદર છે પણ કંઈ બધાને સુંદર લાગે એવું જરૂરી નથી, અને યુવાનો યુવતીઓને તો ના લાગવાની પૂરી શક્યતાઓ છે. એમાં આપણી જોડે એ મિત્રોમાં ફરવા આવે તો આ સરસ લાગે બની શકે પાછું, પણ આપણી જોડે આધ્યાત્મિક શિબિરમાં આવે અને આને માણી શકે, ઘણું મુશ્કેલ કે ન સમજી શકાય કે ન કલ્પી શકાય છતાં પણ અભ્યાસ કરતા કરતા આપણને ગમી શકે એવું હોય છે. એટલે વિષયોને ભોગવવા માટેની ઈચ્છા જન્મતી હોય તો આપણે જરા વિચાર કરીએ કે આપણને શોભે એવું છે કે નથી. પ્રતિષિદ્ધાન વર્જયિત્વા પહેલા યજ્ઞમાં કહેવામાં આવ્યું કે કોઈ ભોગ કરતો નથી. બીજો યજ્ઞ જે કહો એમાં કહે છે કે વાત સાચી, એ ઇન્દ્રિયો એ એટલું બધું નથી કરી શકતો કે સંપૂર્ણ ભોગ છોડે, પણ એ પ્રતિષિદ્ધ ભોગ તો નથી જ કરતો. જે ના કરાય એ ના કરે. મન થયા પછી ઈચ્છા થઈ કે બધા મિત્રો દારૂ પીએ છે, મારે પીવો કે ના પીવો. ઘણીવાર આપણે કંઈક ટૂરમાં ગયા હોઈએ, ઘણીવાર ક્લબોમાં લોકો જતા હશે, જ્યાં જતા હોય અને બધા લોકો કરતા હોય જે વસ્તુ, તો આપણને પછી ક્યાંક તો મન પણ થઈ જાય, ક્યાંક બધાની ભેગા રહેવા માટે કંપની માટે બધાથી પાછા ના પડી જઈએ એને માટે. કારણ કે આગળ જવાની પણ એક ફૂટપટ્ટી હોય ને, બધા દારૂ પીતા હોય ને આપણે ના પીએ તો પાછળ પડી ગયા કહેવાય ને. આપણે બધા લોકો ક્લબમાં જે નાચતા હોય આપણે ના નાચીએ તો પાછળ પડી ગયા, આપણે પછાત કહેવાઈએ. આટલી ખબર નથી ક્લબમાં શું ચાલતું હોય. તો એમ કરવાથી આપણી જાતને પછાત થવામાંથી રોકવા માટે, સામાજિક મોહો પ્રાપ્ત કરવા માટે, બધાની જોડે સમાજમાં ટકવાને માટે, આવા કોઈક કોઈક હેતુથી પણ આપણે પ્રતિષિદ્ધ વસ્તુનો ભોગ કરતા પણ શીખતા હોઈએ છીએ, અને એનો ધીમે ધીમે અભ્યાસ થઈ જાય તો યાદ કરીએ કે ના, હું ચા નથી પીતો, ધારો કે હું બીડી સિગરેટ નથી પીતો અને પ્રતિષિદ્ધ છે ના થાય. હું લસણ ડુંગળી નથી ખાતો, એની પહેલાના જમાનામાં કદાચ ખાતા હોઈએ, એની સુગંધ આકર્ષક લાગતી હોય, ના ખાતા હોય તો હંમેશા અનાકર્ષક જ, અપાકર્ષક લાગે, અનાકર્ષક જ નહીં અપાકર્ષણ કરે, દૂર મોકલી દે આપણને એવી લાગે. પણ પહેલા ખાતા હોઈએ અને પછી હવે જરા છોડું કરતા હોઈએ, ત્યારે જો લસણ ડુંગળી સુગંધ આવી જાય ને પેલી ભેળની લારીઓ પાસે ને આમ તેમ પસાર થઈએ તો જરા જરા મન થઈ જાય ખરું. ત્યારે એમ થાય બીજા ભાઈબંધ મળી જાય પાછા કે ચલો ભેળ ખાવી છે, આપણે પહેલા નતો રોજ ખાતા, એટલે મન થઈ ગયું છે, આમ તો લાલચ જ થઈ ગઈ છે, જીભમાં પાણી આવી ગયું છે. અને યાદ કરીએ કે પ્રતિષિદ્ધ છે લસણ ડુંગળીને યાતયામમ ગતરસમ પૂતિ પર્યુષિતમ જયત. આ તો બધા તામસ આહાર છે, આપણાથી ના ખવાય. હા, ખાવાનું મન થયા પછી હું નહીં ખાઉં, આ જે છે એ આ બીજો યજ્ઞ થયો. પ્રતિષિદ્ધ ભોગોને છોડે છે અને શાસ્ત્રોમાં જેને રજા આપે છે એટલા ભોગો કરે છે. શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ બધા જ પ્રકારના ભોગ માટે આ જાતનો સંયમ. એટલે બધી ઇન્દ્રિયો માટે કાન વડે શું સાંભળવું, શબ્દ સ્પર્શ, ત્વચા વડે જેને સ્પર્શ કરવો. અખંડાનંદજી મહારાજને બધા મહાત્માઓ દાખલા આપે છે, અરે જરા દેખ લેને મેં ક્યાં જાતા હે. તો એક કોઈ કોલેજમાં જતા હોઈએ, નોકરી કરતા હોય, આવી બધી ઉંમરોમાં યુવાન અને યુવતી હોય, બસમાં એક માણસ એક જગ્યાએથી બેસતો હોય અને બીજી યુવતી પણ ત્યાંથી જ બેસતી હોય, ઘણીવાર બેસ્ટ ટ્રેન પછી બેસતી હોય. હવે આ યુવાન બેસી ગયો, પેલી યુવતી બેસ્ટ ટ્રેન પછી બેસતી હોય, ત્યારે એ આવીને ઉભી રહે, જગ્યા ના હોય ત્યાં ઉઠીને જગ્યા આપે, ધીમે રહીને ઉભો થઈ જાય આગળ ચાલવા માંડીને, હા હું ના જોવે, તો 2-5 વાર આવું કરે, પછી ધીમે રહીને જરા દેખને મેં ક્યાં જાતા હે, એટલે જરા જરા નજર કરવા માંડે,
पछी नजर करे पछी धीमे रहीने विचार करे अरे जरा बात कर ले तो क्या हो गया, जरा बात करिए तो शू थयो, क्या थी आवो छो, शू करवा जाओ छो, क्या नौकरी करो छो, आम तेम से बातचीत की शुरुआत करी। अने बात कर्या पछी जरा एम थाय के भेगा जईने काफे में कॉफी पण पी लीधी तो शू नुकसान थई गयु छे, એટલે પછી જરા કોફી પીવા પહોંચી જાય અને કોફી પીધા પછી એમ થઈ જાય જરા સ્પર્શ કર લિયા તો ક્યાં હો ગયા। આમ શરૂ કરતા કરતા એવો લપસણી હોય છે આ વસ્તુઓ કે ક્યારે લપસી જઈએ એની ખબર પડતી નથી, એટલે પ્રેમમાં પડી ગયો। તો કર્તરી પ્રયોગ નથી, હા કર્તરી પ્રયોગ એટલે હું મારાથી પડી જવાયો, હું પડી ગયો, મને ખબર નથી ક્યારે પડી ગયો, આવો લપસણો હોય છે। અને એટલા માટે પ્રતિષિદ્ધ વસ્તુ ના થાય એટલે નાશ થાય। પહેલી વાર જો શરમ નહીં આવે તો બીજી વાર શરમ નહીં જ આવે અને પછી બે શરમેથી બધા ભોગો ભોગવી શકાશે। એના કરતા જે વસ્તુ મર્યાદામાં છે કે આ ના થાય એટલે નાશ થાય, નહીં કરવાનું। તો આવા પ્રતિષિદ્ધ ભોગોથી અટકવું અને એને રોકવા વર્જયિત્વા રાગ દ્વેષ રહિતો ભૂત્વા રાગ દ્વેષ યુક્ત સ્તુ વિષયાનેન્દ્રિયશ્ચરણ આત્મવશ્ય વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ પ્રસાદે સર્વ દુઃખાના હાનિરસ્ય ઉપજાયતે। તો ઇન્દ્રિયોથી વિષયનો ભોગ આપણને એક દાડો શિખંડ મળી ગયો, સરસ વસ્તુ છે, પણ પછી ફરી ક્યારે શિખંડ મળશે એની આશા ના રાખીએ। એટલે સિક્કર જો રાગદ્વેષ કઈ વસ્તુ છે, આજે આપણે એક જગ્યાએ હોટલમાં ગયા, એમાં ગયા અને ખાવાનું આપણે ખાધું, એ ખાધા પછી બહાર નીકળી ગયા, પછી ફરીથી ત્યાં જઈએ એનું કારણ શું, અથવા ના જઈએ તો એનું કારણ શું। આજે ત્યાં ખાધું માટે ફરીથી ગયા એવો નિયમ નથી, આજે ખાધા પછી સિક્કો મારી સરસ હતો, હા એવો સિક્કો મારીએ તો જ બીજી વાર જઈએ, જો જઈને પાછા નીકળી ગયા તો ફરી આપણે ત્યાં જવા લલચાતા નથી। અથવા તો સિક્કો મારીએ કે આવું ખાવાનું કેટલું બકવાસ, કેવું ખરાબ ખાવાનું હતું, આ તો જવાય જ ના, તો કઈ હોટલમાં જવાનું છે, આ મારે નથી આવવું, બરાબર। તો એક કામ એક વાર કર્યા પછી બીજી વાર કરવા કે ન કરવાનો જે નિશ્ચય જન્મે છે એ શેને કારણે જન્મે છે, રાગ અને દ્વેષ। આપણે જે રાગ કહેવાય કોને, આ સરસ છે મજા આવી એને રાગ કહેવાય, અને આમાં તો બિલકુલ ખરાબ હતો ખાવાનો, કેટલું દુર્ગંધવાળું, કેટલું ગંદુ વગેરે વગેરે, બધું દુર્ગંધવાળું જ હોય, બધું હોટલનું ખાવાનું બધું ગંદુ જ હોય, સરસ લાગે તોય ગંદુ જ હોય અને ખરાબ લાગે તોય ગંદુ જ હોય હોટલનું ખાવાનું, એટલે એટલે પણ આપણને ગંદુ લાગે જયારે એવું થાય તો આપણે ફરી ના જવાનું નક્કી કરીએ। એટલે વિષયનો ભોગ રાગ દ્વેષથી મુક્ત થઈને કરીએ, એવું થાય તો એને આ બીજો યજ્ઞ કહેવામાં આવ્યો। એટલે પહેલું છે એને દમ કહેવામાં આવ્યો છે અને આને પ્રત્યાહાર કહેશે। એક દાખલો એ આપતા હોય છે કે માખી હોય ને સામાન્ય હાઉસ ફ્લાય, સામાન્ય માખી, એ બધે બેસે મીઠાઈની દુકાનમાં, જાય મીઠાઈની ઉપર બેસે ને સ્વાદ લે, ત્યાંથી ઉઠે ઉડે પાછી અને ઉકરડા પર જઈને બેસે, એમાં એને મજા આવે, ત્યાંથી એ ફળની દુકાનમાં જાય એના પર બેસે ત્યાંય મજા આવે, અને સાપ સામાન્ય માખી કહેવાય હાઉસ ફ્લાય। બીજી માખી એવી હોય કે એ માત્ર મધ જ ચૂસે અને મધ ઉપર જ બેસે, એક મધમાખી હનીબી અને એક હાઉસફ્લાય સામાન્ય માખી। એટલે આપણું મન એવું હોય કે એને જ્યાં જાય ત્યાં ફાવે, 24 કલાક પિક્ચર જોવાનું હોય તોય જોવે, 24 કલાક જપ કરવાનો હોય તોય કરે, 24 કલાક એને લોકો જોડે ગપ્પા મારવાનો હોય તો એ મારે, 24 કલાક હોટલોમાં જવું ને આમ તેમ કરવું બધું જ કરે। તો આ આ ખરેખર તો ફ્લેક્સિબલ સરસ મન કહેવાય, એ બધું માણી શકે। આપણા મનને આપણે મધમાખી જેવું બનાવવું પડે જેને ચોક્કસ મધમાં જ રસ પડે અને બાકીની વસ્તુઓની નિમ્નતા એને સમજાય, સમજાય વગર દાદાગીરી નોટ નથી, પણ એ પોતે સમજે કે આ વિષયોમાં કોઈ સુખ નામની વસ્તુ નથી, એ વધારે ને વધારે આશ્રિત બનાવે છે આપણને અને માટે એમાંથી મુક્ત થવું યોગ્ય છે। આવું મૂલ્ય જન્મે તો સંયમ કરવાનું સગવડ ઊભી થઈ શકે, મૂલ્ય ના હોય ને સંયમ કરવાથી તો હઠ થતી હોય છે, અને હઠને કારણે જ્યારે આપણે ઇન્દ્રિયોને વિષયોથી વંચિત રાખીએ ત્યારે પછી એમાં ક્યારેક અંદર પેલી વરાળ ભેગી થાય ને કુકર કેવું ઉછળે એવું ઉછળતું હોય છે। એટલે વ્યક્તિઓમાં અણધાર્યું અણધાર્યા સમયે કોઈ ગેરવર્તન થઈ જાય આમ બહુ સરસ લાગતો હોય કે આ તો ગુસ્સે થાય જ ના અને આમને બધું જાત જાતની વસ્તુ, અને ક્યારેક અંદરથી બળવો નીકળે એ બતાવે છે કે અંદર દબાણ થાય છે અને સમજ વગર હઠપૂર્વક સંયમ કરવામાં આવ્યો છે।
આપણને હઠનું મૂલ્ય નથી, આપણને સંયમનું મૂલ્ય છે. એટલે વિવેકપૂર્વક આપણે સમજીએ છીએ કે આ કરવાનો લાભ શું છે, આ ન કરવાનો ગેરલાભ શું છે, અને એવા વિવેકપૂર્વક જ્યારે આવો સંયમ કરવામાં આવે ત્યારે સાધના બને છે. આગળ ભાષ્યકાર કહે છે, કિંચ સર્વાણી ઇતિ સર્વાણી ઇન્દ્રિય કર્માણી પ્રાણ કર્માણી ચાપરે આત્મસંયમ યોગાગ્નૌ જુહ્વતિ જ્ઞાન દીપિતે. સર્વાણી ઇન્દ્રિય કર્માણી, ઇન્દ્રિયોના બધા જ કર્મોને, અપરે ચ પ્રાણ કર્માણી એટલે ઇન્દ્રિયોના કર્મોને અને પ્રાણના કર્મોને પણ આત્મસંયમ યોગરૂપ અગ્નિમાં યોગાગ્નૌ, આત્મસંયમ યોગાગ્નૌ જુહ્વતિ જ્ઞાન દીપિતે, જ્ઞાનથી પ્રદીપ્ત થયેલા આત્મસંયમ યોગરૂપ અગ્નિમાં એનો હોમ કરે છે. તો મધ્ય વામન માસિનમ વિશ્વે દેવા ઉપાસતે, જે આ અંદર અંતઃકરણમાં વામન દેવ બેઠો છે અને ઇન્દ્રિયો પોતપોતાનો ભોગ લાવે અને એને ભોગ આપતી રહે છે, આ પ્રતિષિદ્ધ વર્જિત્વ પ્રતિષિદ્ધ ભોગ છોડીને અંદર બેઠેલા આત્મદેવને ભોગ આપવામાં આવે એ ઇન્દ્રિયોરૂપી અગ્નિમાં વિષયોનો હોમ કરવામાં આવ્યો. જ્યારે અહીં સર્વાણી ઇન્દ્રિય કર્માણી બધા ઇન્દ્રિય કર્મોને અહીં ઇન્દ્રિયાણા, ચાલો ભાષ્ય વાંચીએ, સર્વાણી ઇન્દ્રિય કર્માણી ઇન્દ્રિયાણામ કર્માણી ઇન્દ્રિય કર્માણી તથા પ્રાણ કર્માણી વાયુઃ પ્રાણઃ વાયુઃ આધ્યાત્મિકઃ તત્કર્માણી આકુંચન પ્રસારણાદિને કાનિચ અપરે આત્મસંયમ યોગાગ્નૌ આત્મનિ સંયમઃ આત્મસંયમઃ સ એવ યોગાગ્નિઃ. સર્વાણી ઇન્દ્રિય કર્માણી, ઇન્દ્રિયો દ્વારા જે કર્મો થાય છે બધા જ કર્મોને, તો આગળ જે હતું એ અસ્વાભાવિક વૃત્તિઓનો નિરોધ કર્યો. એટલે જે વૃત્તિઓ સહજથી થાય છે એ નહીં, સ્વૈચ્છિક કર્મો. એટલે જે વસ્તુ આપણે એની જાતે થતી હોય એ અહીં કહે છે કે સ્વૈચ્છિક રીતે ચાલે છે, જેમ કે શ્વાસ લેવાનો કામ એની જાતે થાય છે, આંખ જુએ છે એની જાતે જુએ છે. તો સર્વાણી ઇન્દ્રિય કર્માણી, આગળ અસ્વાભાવિક વૃત્તિઓના નિરોધની વાત કરી, અહીં સ્વાભાવિક વૃત્તિઓના નિરોધની વાત આ શ્લોકમાં કરી રહ્યા છે. શનૈ શનૈર ઉપરમેત બુદ્ધ્યા ધૃતિ ગૃહીતયા આત્મસંસ્થમ મનઃ કૃત્વા ન કિંચિદપી ચિંતયેત. તો ધીમે ધીમે આપણે ઉપરમેત બધી ઇન્દ્રિયોને એમના વિષયોથી પાછી વાળીએ, કર્મેન્દ્રિયો પણ અને જ્ઞાનેન્દ્રિયો પણ અને પ્રાણ કર્માણી એટલે પાંચ પ્રાણ પણ ખરા. તો પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ પ્રાણ, મન અને બુદ્ધિ એટલે સમગ્ર અંતઃકરણ, એને એમના વિષયોથી પાછા વાળવા ઇન્દ્રિય કર્માણી પ્રાણ કર્માણી ચ આત્મસંયમ યોગાગ્નૌ. ભાષ્યકારમાં રાજે કહ્યું, ઇન્દ્રિયાણામ કર્માણી ઇન્દ્રિય કર્માણી, ઇન્દ્રિયોના કર્મો એટલે જ્ઞાનેન્દ્રિયો પણ અને કર્મેન્દ્રિયો પણ. હાથ વડે જે ગ્રહણ કરવામાં આવતું હોય, પગ વડે ચાલવામાં આવતું હોય, હાથ પગ પછી કર્મેન્દ્રિયમાં બીજી કઈ આવે ભાઈ, બીજું કઈ કર્મેન્દ્રિય છે, વાણી કર્મેન્દ્રિય છે. તો વાણીથી બોલવા ઉપર સંયમ, એટલે બોલ્યા વગર ચાલતું જ ના હોય, પગને પણ એવું હોય ચાલ્યા વગર ના ચાલે, એ આમ આટા ફેરા કર્યા કરે, રૂમમાં હોય તો આમ તેમ ચાલ્યા કરે, એટલે નહીં તો બેઠા હોય તો બેઠા બેઠા આમ કર્યા કરે. આ ઇન્દ્રિયોને ઘણી એ જાણે સ્વૈચ્છિક હોય એમ જાતે વ્યવહાર કરતી હોય છે. એટલે આપણે આપણું અધ્યયન કરતા હોઈએ, વાંચતા હોઈએ, ભણતા હોઈએ, શ્રવણ કરતા હોઈએ, સામે શેતરંગી પડી હોય તો શેતરંગીના દોરા ઉખાડ્યા કરે, આમ બેઠા બેઠા સાંભળતા હોય, હાથ વડે શેતરંગીના દોરો ઉકેલતા હોય, પેલા સ્કૂલમાં ભણતા હોય ને તો શું કરે, આગળવાળાના ચોટલા બેના ચોટલા ભેગા કરીને બાંધી દે, કોઈના પાછળવાળાના દફતરની જોડે પેલા ચોટલા બાંધી આપે,
આવું બધું કરે ને, બીજું કરે શું? કારણ કે હાથ શું કરે? કાન તો ખુલ્લા છે અને સાંભળે જ છે, પણ હાથથી શું કરવાનું? ઘણા પગ હલાય હલાય કરે, આમ બેઠા હોય તો ઊંચો નીચો કર્યા જ કરે, એટલે બધા લોકોને એનાથી વિક્ષેપ થાય, પણ એમને નથી થતો હતો. એક માણસ આગળ બેસીને પગ ઊંચો નીચો કરે એટલે બાકીના લોકોની આમ, કારણ કે આંખ તો આમ તેમ જોઈ શકે ને ચારે બાજુ, એટલે એટલે એને કંઈ અહીંયા કશુંક ચાલે છે. પરંતુ જે હલાવતો હોય છે એને ખબર પણ નથી હોતી કે એનો પગ હાલે છે, એટલી સરળતાથી એટલી બધી સહજ રીતે ચાલતું હોય છે, એના ધ્યાનમાં નથી આવતું કે મારો પગ હાલે છે. ઘણી બધી વાર બહેનો સાડીઓ પહેરતી હોય તો સાડીનો છેડો નીચો કરે ને પાછો ઊંચો કરે, પાછો નીચો નાખે ને પાછો ઊંચો. આ તો બધું જોઉં છું એટલે કહું છું, મને શી રીતે ખબર પડે, પણ આપણે કલ્પના જ નથી હોતી કે આપણે આવું કરી રહ્યા છીએ, બસ બસ કશા કારણ વગર. પણ ચશ્માનું ખોખું હોય ને, એટલે ખોખાને આમ આવું કર્યા કરે તો આપણને ખબર નહીં કે આપણે ચશ્માના ખોખાને રમત કરીએ છીએ, પણ બસ આવું કંઈક થતું હોય. જો પેલું કરે છે માણસ, એને પાણી પીવું હોય કે ના પીવું હોય, હવે એ તો સારું છે કે એટલું કરે છે, આપણને છૂટા મૂકે છે, પણ પછી મોટું થયા પછી પણ આપણે આવું જ કરીએ, બેઠા હોય ડબલું બંધ કરીએ ખોલીએ બંધ કરીએ, આવું ચાલતું હોય હાથના સ્તર ઉપર, પગના સ્તર, બેઠા બેઠા પગ ઊંચો નીચો કર્યા ઘરે, આવું આમ આપણે કરતા હોય, ડૂડલિંગ, ટેલિફોન કરતા હોઈએ, એક હાથમાં ફોન હોય બીજા હાથમાં પેન લઈને આમામાં આમ ચિત્રામણ કર્યા કરીએ, ડૂડલિંગ કહેવાય એને. પેન ના હોય તો ખાલી આંગળી વડે આમ કરતા હોય છે લોકો, એમાં જોયું છે કે હાથમાં પેન હોય તો એ બન્યું કાગળનું, ડિરેક્ટરની તમે જુઓ પેલી પબ્લિક ફોનમાં તો આખી ડિરેક્ટરનું ચિત્રામણ થઈ ગયું હોય, પણ પેન ના હોય હાથમાં તો આમ કરતા કરતા આમ આમ હાથથી આમ કર્યા કરે, એટલે જે વાત ચાલતી હોય ને એ વાતનો જે મૂડ હોય કે ટોન હોય એના આધારે એના હાથમાંથી આ વસ્તુ પેલો પ્રેમ ને ગુસ્સો ને દ્વેષ ને એ ફોન કરતો કરતો ચાલતો હોય માણસ, ચાલતો હોય કે ચાલતી હોય, અને એમાં પણ એનો પ્રેમ એની જે ગતિ છે ને એમાં એનું પ્રતિબિંબ પડતું હોય, જે પ્રકારની વાતચીત ચાલે છે એ વાતચીતની જ વાતચીતનું પ્રતિબિંબ એના ચાલવામાં, એના બોલવામાં, એના હસવામાં, એનું ચિત્રામણ કરવામાં, બધી જગ્યાએ આ વસ્તુ વ્યક્ત થતી હોય. એટલે એટલે આપણી ઇન્દ્રિયોની પ્રવૃત્તિ કરવાની કેટલી બધી ટેવ પડી ગઈ છે, અને જીભ એની તો વાત કરવા જેવી જ નથી. શું પેલું ભજન છે ને, લવરી કરતા નથી થાકતી, કોનું ભજન છે જાણીતું છે ને, સ્વામીજી તો ના ગાય પણ એ આશ્રમ ભજનાવલી, હા હા આશ્રમ ભજનાવલીમાં છે, આ કોનું છે હું ભૂલી ગઈ, પણ બહુ જાણીતું છે કે જીભને લવરી કરતા નામનું નામ બોલતા હું ગાવે ને, પણ લવરી કરવાની હોય એટલે લોકોની નિંદા કરવાની હોય, કોને અપરણે આન, કોને આ થાય, કોનો પેલો થાય, કોનો છોકરા થાય, કોને ના થાય, કેટલા વર્ષ લગ્ન થાય, જાત જાતની વાતો. આમ પણ મેં તો આમ કઈ કકડાટમાં સમજ જ ના પડે કે તેના ઘરમાં જો તમે ભૂલમાં બોલ્યા તમને પેટમાં દુખે છે આજે, તો ખલાસ કોને ક્યારે ક્યાં પેટમાં દુખ્યું હતું, કેમ દુખ્યું હતું, કેવી રીતે મળ્યું હતું, બધાના ઇતિહાસ એમના કુટુંબના બધા કહી નાખ્યા આપણને. જો એક ચોરીની વાત નીકળી આવી બન્યો તો કોને ઘેર ક્યારે ક્યાં કેટલી ચોરી થઈ ખબર છે, હમણાં છાપામાં આવ્યું હતું, અને પેલા અમારા ભાઈબંધને ઘેર, અમારા મિત્રને ઘેર બધી ચોરીઓની કથા કરી નાખે. કઈક જાતની આ પ્રવૃત્તિ એ બધી અંદરનો ઉણપ એની જ અભિવ્યક્તિઓ હોય છે, ધેટ ઇનએડિક્વસી, એટલે અંદર મજા નથી પડતી એટલે બહાર જવાની ઈચ્છા હોય છે. શરૂઆતમાં આવું હોય છે, ધીમે રહીને એ હેબિચ્યુઅલ એરર બની જાય છે. શરૂઆતમાં એવું છે કે ગમતું નથી એટલે માણસો, પહેલા ફોન નહોતા ત્યારે લોકોને ચાલતું હતું ને, હવે જે ફોન આવે બહુ સરસ વસ્તુ છે, એણે ઘણી સહાય કરી છે એમાં કોઈ શંકા જ નથી, પણ શું આપણે જે ફોન કરીએ છીએ અને જે રિસીવ કરીએ છીએ એ બધા જીવનની અનિવાર્ય ઘટનાઓની આપણે માટે કરીએ છીએ એવું ખરું? બીજે તો જવા જ દો, પણ શિબિરમાં પણ આવે એટલે આવીને તરત પહોંચી ગયા છીએ, સારી રીતે પહોંચે, સારો રૂમ મળ્યો છે, કોણ છે પાર્ટનર, આપણે થઈ જ જાય આવી. પેલા પણ એકદમ બિચારા અધીરા છે ઘેર રહેનારા લોકો, અને અહીંના પણ અધીરા છે શેર કરવા માટે. મને ખબર નથી કઈ, મને કોઈ કલ્પના જ નથી, હું તો ઇન જનરલ વાત કરું છું. કદાચ કોઈએ ફોન કર્યો ને એમ થાય કે માતાજી સાંભળી ગયા, આપણને સંભળાયું ને, મારા કાનની વસ્ત્રમાં આપતી જ નથી સાંભળવાનો, એટલે મને ખબર નથી કે શું ચાલે છે. હું તો આમ જ કહું છું કે સામાન્ય રીતે ઘરમાંથી નીકળ્યા એટલે સ્ટેશને જેની ગાડી મળી ગઈ, રિઝર્વેશન હોય તો પણ,
હવે તો ગાડી મળી ગઈ, સરસ ફોન, ગાડી મળી ગઈ છે, પૈસે ગયા, બસ બરાબર સરસ છે, બસ હવે ગાડી ઉપડી છે. માણસોને સાંભળું ફોન કરતા તો બહારની વાત છે કે શું છે આજે રસોઈ આવ્યો હતો, નોકર આવેલો, શેનો શાક કરેલું, હવે જેનું કર્યું તેનું તેમણે ખાધું, તેના ઘરે તમે ખાધું તમારે ઘરે, શું કરવા એની પંચાયત કરવી. માળ છૂટ્યા છીએ આપણે, આપણે આપણી ચિંતા જ કરીએ, પણ કરે શું, આખરે કઈ કામ તો જોઈએ ને, નબળા પડ્યા કરવું શું. એટલે ખાલી સમય કે આપણો જે અવકાશ, એટલે મુખ્યત્વે અંદરની જે અધૂરપ છે એને પૂરવાની આ પ્રવૃત્તિઓ હોય છે. આપણે સમજતા નથી હોતા, પણ નોંધ લેવી જોઈએ કે જે કઈ પ્રવૃત્તિ બહાર થાય છે એ અંદરની અધૂરપને પૂરવાના હેતુથી શરૂ થઈ છે, ધીમે ધીમે એ ટેવ બની જાય છે, અને પછી આપણને જરૂર ન હોય એટલું જ નહીં, સમય ના હોય ત્યારે પણ એ આવીને ઉભું રહે છે. પછી આપણે છટકી શકતા નથી એમાંથી, શું કરીએ, અમારે તો બહુ જ ફોન આવે છે અને બહુ જ મહેમાન આવે છે. અમને જાતે નથી આવતા, આપણે નોતર્યા હતા માટે ફોન આવે છે, આપણે નોતરેલા માટે મહેમાન આવે છે. હવે આપણને સત્સંગમાં જવાનું મૂલ્ય જન્મ્યો એટલે ન્યુસન્સ લાગે છે, પણ એ આવે છે એમને જાતે નહીં, આપણે એમને નિમંત્ર્યા હતા અને ટેવ પાડી હતી, પેંધા પાડ્યા હતા માટે આવે છે. તો પહેલાના જમાનામાં આવા દાખલા આપવામાં આવતા હતા કે એક એક વ્યક્તિ બહુ દારૂ પીતો હતો અને એમ કરતા કરતા એને હૃદય પર અસર થઈ, એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. તો હોસ્પિટલમાં ગયો અને કહ્યું કે નો મોર, હવે જો પીધું તો મરી ગયો. એટલે પેલો ભગવાનની કૃપાથી એટલો સમજુ હતો કે એને સમજ પડી કે હવે જો દારૂ પીધો તો ગયા કામથી, પણ નક્કી કર્યું કે દારૂ ના પીવો. અને નસીબ જો કે કોઈ ધાર્મિક સંસ્થાની હોસ્પિટલ હતી એટલે ત્યાં દરરોજ રામચરિત માણસનું પારણ થતું હતું. એટલે પછી એ બિચારો રામચરિત માણસના પારણમાં મને કે કમ મને શું કર્યો, હવે હોસ્પિટલમાં હતો અને ત્યાં થતું હતું એટલે સાંભળવું પડ્યું. એ સાંભળતા સાંભળતા પાછા આપણા જેવા ડાયા લોકો ચાપડી પકડાઈ દે એટલે એને ચાપડી લેવી પડી. એ વાંચવા માંડ્યો, એ ગાવા માંડ્યો, એને સારું લાગવા માંડ્યું. હોસ્પિટલમાંથી ઘેર પાછો આવ્યો, ડોક્ટરે સૂચના આપી છે જો હવે દારૂ પીધો તો મરી ગયો. એટલે ઘેર આવીને નક્કી કર્યો કે દારૂ નથી પીવો. પણ પેલા જે ભાઈબંધો રોજ ભેગા થતા હોય ને, આ બધી ટીમ હોય, બધા પ્રકારની ટીમ હોય, પાના રમનારાઓની ટીમ હોય, દારૂ પીનારાઓની ટીમ હોય, છાપું વાંચનારાની ટીમ હોય, એટલે ગરડા બાંકડે બેસતા હોય, બાંકડાની ક્લબ હોય, અમદાવાદ બાંકડા ક્લબ હોય, વૃદ્ધો લોકો જઈને બેસે ત્યાં, બધાની ક્લબ હોય, બધાના ટોળા હોય, બધાના મંડળો હોય. એટલે આની જે ટીમ હોય સાંજે ધારો કે 6 વાગે પીતા હોય, મોડા પીતા હશે ને, આપણને ખબર નહીં કેટલા વાગે, માનો કે રાતે 9-10 વાગે પીતા હશે. એટલે પછી બધા ભેગા થવા માંડ્યા. ભેગા થાય એટલે આશા રાખે કે આ યજમાન છે બાટલા કાઢી કાઢીને પાસે બધાની બોટલ, એને બદલે આણે રામચરિત માણસની ચોપડી લીધી અને પાઠ શરૂ કર્યો. બધા મિત્રો આવ્યા અને ભેગા થયા, તો રામચરિત માણસ વાંચે છે અને વર્ણાનામ, અર્થસંધાનામ, રસાનામ, છંદસામપી, મંગલાનામ, ચકર્તારો, વંદે વાણી વિનાયક, ભવાની શંકરો, વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો. પેલા એમ કે શું કરે છે આનું, કે ચસ્કી ગયું લાગે છે દવાખાને ત્યાં એટલે. એટલે થોડીક વાર બેઠા, 5 કલાક, 2 કલાક, 1 કલાક, કંઈ નીકળ્યું નહીં, જતા રહ્યા, કંઈ નહીં, વાતનો દાડો જવા દો, કાલે પાછા આવી જઈશું. બીજે દાડે પાછા આવ્યા, બીજે દાડે આવ્યા ત્યારે પાછી અહીં તો રામચરિત માણસની ચોપાઈઓ જ ચાલે, દારૂ નીકળ્યો નહીં, પાછા ગયા. 2 દાડા, 4 દાડા, 6 દાડા, 10 દાડા, થોડાક દાડા ધીરજ રાખી અને આવ્યા એ આશય કે દારૂ મળશે, અને પછી ના જ મળ્યો તો શું કરે, કાં તો રામચરિત માણસ વાંચવા મળે અને કાં તો ઘેર જતા રહે, બીજું શું થાય. એટલે આવે અને એને ચા પાઈએ તો એ ચાલે. જે કોઈ વૃત્તિ આવશે, જે કોઈ દૂષણ આવશે, આપણે એમને એન્કરેજ કરીશું, ઉત્સાહિત કરીશું કે આવો આવો, દારૂ પીવાની ઈચ્છા છે, જરૂર આવો, તું જ કહીશો એટલે દારૂ આપીશું. પેરાને આપણા અંતઃકરણને, આપણું મન એ જ્યારે માગે છે કે મારે દારૂ પીવો, શરૂઆતમાં શું કહે છે લોકો, ગમ ગલત કરને એવું કહે છે ને, કે પેલું અંદર કંઈક ગમ એટલે મૂડલેસનેસ, કોઈ પ્રકારનો ખેદ, કોઈ પ્રકારનો હે ને, એવું કહે છે ગમ ગલત કરના, એટલે અંદર જે અણગમો જન્મ્યો હોય એને ભૂલવા માટે, ઇટ્સ એન એસ્કેપિઝમ. એટલે આપણી જાતથી છૂટવાને માટે આ બધા નશા અને આવી વસ્તુઓ હોય છે. એટલે અંદર કંઈક એવો અણગમો જન્મ્યો, કંઈક ન ગમતી વૃત્તિ જન્મી, કંઈક ન ગમતો પ્રસંગ બન્યો, કોઈ અપમાન કર્યો અને બહુ જ ખરાબ લાગ્યો,
એ મનમાં એટલું બધું હાવી કરી ગયું છે કે હું સહન કરી શકતો નથી, હૃદય ફાટી જાય એવું મને લાગે છે. અને ત્યારે પછી હું સ્ટોનિંગ ધ માઇન્ડ, મનને પથ્થર બનાવી દેવું, નશો કરીને ભૂલી જવું. આવું માણસ કરતો હોય, શરૂઆતમાં આટલું પીતો હશે અને એને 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 આમ ઇન્ટોક્સિકેશન એટલે એને મત્તતા, વાહ મજા પડી ગઈ, હા આપણે સ્વર્ગમાં પહોંચી ગયા એવું આટલાથી લાગતું હશે. આ બધી હું કલ્પનાઓથી કહું છું, મને ખબર નથી કેટલું પીએ, હું જાણતી નથી. માનો કે થોડુંક પીએ એને સરસ લાગતું હશે. ધીમે રહીને એણે એનો પીવાનો ડોઝ બમણો કર્યો અને હવે અસર થાય છે. ધીમે રહીને એ બમણો પીએ તોય અસર થતી નથી, એનાથી વધાર્યો, એનાથી વધાર્યો, એનાથી વધાર્યો, આખી બોટલ પી જાય તોય એવો દોડ આવશે, કશી અસર નહીં થાય, છતાં પીધા કરશે. આને હેબિચ્યુઅલ એરર કહીએ છીએ. શરૂઆતમાં એ દુઃખથી છૂટવા માટે પીવાનું શરૂ કર્યું, પણ હવે એવું થયું કે એ વસ્તુ એના ઉપર ચડી બેઠી અને એને કોઈ પ્રકારનું દુઃખ નથી, ઉપરથી બહુ સુખ છે, પણ એ છોડી શકતો નથી કારણ કે દારૂડિયો દારૂને શું પીતો હતો, દારૂ દારૂડિયાને પી જાય, ત્યાં બધું લખેલું હોય છે. એટલે પહેલા દારૂડિયો દારૂને પીતો હતો, હવે દારૂ જ દારૂડિયાને પીએ છે, એ છોડી શકતો નથી. બધા જ વિષયો માટે આવો છે, પ્રતિષિદ્ધ હોય કે વિહિત હોય. વિષયો એ આપણને પરતંત્ર બનાવનારા છે, કે લાડુ મળે તો જ ખુશ થાઉં, કે પછી જો સાકરની પણ ટેવ પડી જાય ને, જો સાકર ના મળે તો પેપર સારું ના જાય, હા જો ટેવ પડી જાય કે સાકર હોય તો જ પેપર સારું જાય, પછી પરીક્ષા આપવા જાય ને ક્યાં તો મમ્મી ઊંઘી ગઈ કે બહાર શાક લેવા ગઈ, સાકર આપવાનું ભૂલી ગઈ, ગમે તે કશુંક થયું, ઘરમાં સાકર ખલાસ થઈ ગઈ, કેળીઓ સાકર ખાઈ ગઈ, કશુંક થઈ ગયું અને સાકર ના મળી તો પેપર સારું ના જાય, કારણ કે અંદર એક હેબિટ તેવું પડી ગઈ. એટલે આવા જે વિષયો છે એ બધા જ હાથના વિષયો, આ કર્મેન્દ્રની પહેલા તો વાત કરતા હતા આપણે, તો હાથ વડે પકડવું, ચિત્રામણ કરવું, જરૂર વગર હલવું ચાલવું, આમ એમ લોકો આમ આમ કર્યા કરતા હોય છે, એવું મેં જોયું છે, બેઠા હોય ને આવું કર્યા કરે, કે આંગળીઓને આમ આમ કર્યા કરે. એકે એક વસ્તુ મને પૂછીને થાય, મારા હાથને હાલવું હોય મને પૂછે કે હાલું, હું સૂચના આપું તો જ હાલે, નહીં તો ના હાલે. પગને હું સૂચના આપું, સૂચના આપું તો હાલવો જોઈએ પાછો, આવડે કે હાલ તો ઉભો ઉભો જ રહે કે નહીં હાલવો, હવે કે ના હાલવાનું. એટલે હાથને પગને બધાને, વાણીને, આ આ જીભ છે ને સૌથી ખતરનાક વસ્તુ છે, કારણ કે જીભ કર્મેન્દ્રિય પણ છે અને જ્ઞાનેન્દ્રિય પણ છે. કર્મેન્દ્રિય એટલે બોલવાનું કામ કરે છે, જ્ઞાનેન્દ્રિય એટલે ચાખવાનું કામ કરે છે. બીજી બધી ઇન્દ્રિયો કાં તો કર્મેન્દ્રિય છે કાં તો જ્ઞાનેન્દ્રિય છે. જીભને બે રોલ આપવામાં આવ્યા છે, કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય, અને બંનેની બાબતમાં બહુ પાવરથી છે. જીભ બોલવામાં પણ હોશિયાર છે અને ખાવા પીવામાં પણ જોઈએ એટલી હોશિયાર છે. બીજું શું છે કે આ જીભ એક એવી ઇન્દ્રિય છે કે જન્મે ત્યાંથી હાજર છે અને મરતા સુધી રહે છે, મરતા સુધી જીભ રહે છે, એને વાંધો નથી આવતો. આંખ આગે પાછી થાય, કાન આગા પાછા થાય, નાક આગા પાછા થાય, એકદમ ચશ્મા જોઈએ, પણ જીભને ચશ્મા જોઈએ જ નહીં. જીભ હંમેશા તૈયાર જ હોય ગમે તે ઉંમરે. અને આ બહુ દુઃખ જન્મે એવી ઘટના હોય છે કે માણસો વૃદ્ધ થાય છે પણ જીભનો સ્વાદ જતો હોતો નથી. ભાગવત કહે છે જીતે રસે જીતમ સર્વમ, રસના ઉપર વિજય મેળવ્યો તો બધું જીતાઈ ગયું, તો મેળવે નથી, નથી મેળવાતો હતો. એનું કારણ પણ છે કે બીજી ઇન્દ્રિયો છે એ તો બિચારી મંદ પડે છે, એટલે એના વિષયો એની જાતે ઓછા થાય છે. ચાલવાની શક્તિ ના રહે, ચાલવાનું ઓછું થયું, પકડવાની શક્તિ ના રહે, હાથ હાલતા કામ મળે એટલે હાથનું ઓછું થઈ ગયું કામકાજ, આંખોથી દેખાતું ઓછું થાય એટલે એ બંધ થઈ ગયું, કાનથી સંભળાતું ઓછું થાય એટલે એ બંધ થઈ ગયું. એટલે બીજી ઇન્દ્રિયો અત્યારે શું છે કે આપણે 10 ઇન્દ્રિયો દ્વારા આનંદને લાવીને અંદર આપીએ છીએ, એટલે આપણને સુખી કરવા માટે બધી ઇન્દ્રિયો તત્પર છે. આંખ કે જે સરસ જોવાનો આપીને તને ખુશ કરીશ, નાક કે જે સરસ સુગંધથી ખુશ કરીશ, બધી ઇન્દ્રિયો મને ખુશ કરવા માટે તત્પર છે. હવે એવું થયું કે નાકનું કામ જતું રહ્યું, ઓછું થઈ ગયું, કાનનું ઓછું થઈ ગયું અને અને આંખોનું ઓછું થઈ ગયું, બધી ઇન્દ્રિયો ઓછું કામ કરતી થઈ ગઈ. પેલી અંદરની જે ઈચ્છા છે ને, એ ઈચ્છા તદપીને મંચથી આશા વાયો હો, અંદર જે આશા છે, ઈચ્છા છે, સુખી થવાની તલબ છે, આ તલબ કોઈ પ્રકાર ઓછી થતી નથી હોતી. હવે પહેલા જે 10 ઇન્દ્રિયો વડે થતું હતું એ એણે એક જીભ
પણ એ કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય એટલે બે ઇન્દ્રિય કહેવાય. એટલે એને હવે એને એને બે ઇન્દ્રિયના કામ પરથી બધા સુખને પ્રાપ્ત કરવાનું છે. પણ બોલવામાં થોડી તકલીફ છે, એક તો દાંત પડી ગયેલો ઓછો બોલાય છે, પણ જોડે જોડે સાંભળનાર કોઈ નથી. એટલે શું કરે, બોલવું તો બહુ છે પણ વૃદ્ધ લોકોને કોઈ એમને સાંભળનાર, સિમ્પેથેટિક લિસનર, સહાનુભૂતિ. એમ દાદાજી આવું થયું ઘરમાં? અરે રે, બહુ ખરાબ કહેવાય. આવું કોણ સાંભળવાના બોલો હોય? દાદાને દીકરાનો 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 પહેલો નંબર આવે એટલે બહુ છાતી ફૂલતી હોય, પણ દાદાની આશા પર કોઈ બેઠું નથી. એ તો દાદાએ ભણાવ્યું એટલે તૈયાર થયો, બાકી બાપને તો વખત જ નહોતો. પણ છાપામાં નામ આવે તો બાપ ના હોય, દાદાને નથી આવતું. એટલે દાદાને પોતાની ખુશી વહેંચવી હોય તોય પણ કોઈ નથી મળતું, અને ના ખુશી વહેંચવી હોય તોય કોઈ નથી મળતું. એટલે જીભ કર્મેન્દ્રિય જે બોલવા વાળી છે એના ઉપર થોડુંક થોડુંક નિયંત્રણ આવે છે, બાકી રહી રસના આવે રસનેન્દ્રિય. એટલે હવે બધું બધી જવાબદારી રસનેન્દ્રિયને થઈ ગઈ. હા, આખા વ્યક્તિત્વને ખુશ રાખવું એ કામ હવે જીભનું સ્વાદનું થઈ ગયું, અને એટલા માટે ખાવા ઉપર માણસ તૂટી પડતો હોય છે. કોઈનો ગુનો નથી પણ આવું હોય છે. સ્વામીજી મારા જૂના જમાનામાં દાખલો આપતા હોય કે આશ્રમમાં, જ્યાં ગુરુકુળ તરીકેનો આશ્રમ, બ્રહ્મચારીનો કોર્સ ચાલતો હોય એવી જગ્યાએ, તો કોર્સ ચાલતો હોય ત્યારે સામાન્ય રીતે અંદર લોકો, પેલા બ્રહ્મચારીઓ પાસે પૈસા બૈસા હોય નહીં, પણ ત્યારે એક ભંડારા થાય, ત્યાં કોઈક ડોનરો દાતાઓ આવે, આજ અમારી તરફ સે ભંડારા, એટલે ભંડારો થઈ જાય, બધાને સરસ જમાડી દે, પછી દક્ષિણા આપે. એટલે કવરો સંન્યાસીઓને જરા મોટું કવર, બ્રહ્મચારીઓને થોડું આપે પણ આપે. એવું કવર આવ્યું હોય ત્યારે પેલા છોકરાઓ જે બહુ ઉત્સાહથી ભણવા આવ્યા હોય ને, એમને કવરમાં રસ ના હોય, એટલે આપ્યું તો ઠીક છે, ડોલમાં નાખ્યું, ભલે પડ્યું છે ક્યાંક. પછી એક દાડો આશ્રમમાં સફરજન વેચનારો આવ્યો. અત્યારથી પૈસાની જરૂર નહોતી, પૈસાની સમજ જ નહોતી, પણ સફરજન વેચનારો આવે ત્યારે યાદ આવે કે આપણે બહુ સફરજન ખાતા હતા નહીં. પણ પહેલાના જમાનામાં તો આપણે ઘેર રોજ જ સફરજન ખાતા હતા. અહીં તો આવે ત્યારે સફરજન ચાખ્યું જ નથી, નહોતું આવ્યું ત્યાં સુધી યાદ નહોતું આવ્યું. સફરજન સફરજન સાંભળ્યું ને એટલે અંદરથી યાદ, એ હા સફરજન તો બહુ દાડાથી ખાધું નથી, ચાલો ને ત્યારે ખાઈએ. પણ તે મફત થોડો આપે, પૈસા જોઈએ. એટલે પાછી ચિંતા કે પૈસા ક્યાંથી લાવીશું, પણ પેલું કવર આવેલું, હજુ એને ખોલીને જોયું નથી કેટલા પૈસા છે. પણ જયારે સફરજનની બૂમ સાંભળી એટલે ઈચ્છા થઈ કે કવરમાં જોઈએ તો ખરા શું છે. અંદરથી પૈસા કાઢ્યા, સફરજન લેવા જેવા તો છે, વાંધો નથી. એ પૈસા લઈને સફરજન લીધું અને સફરજન ખાધું, વાહ મજા પડી ગઈ. એટલે હવે પૈસાના ઉપયોગની ખબર પડી. હા, કે બ્રહ્મચારીને પણ પૈસા હોય તો કામ તો લાગે. ધીમે ધીમે આશ્રમમાં જે લોકો આવા દાતાઓ આવતા હોય, ભંડારા કરાવતા હોય, ભિક્ષા આપતા હોય, પછી દક્ષિણા આપતા હોય, પહેલા તો માણસ ઓળખે જ નહીં કે દાંત કોણ છે. જે આવે અને જે ગયા છાના માના જઈને રસોડામાં ખાઈને પાછા આવી ગયા. હવે નોંધ રાખવા મળી કે કયા કયા માણસો વર્ષમાં બે ચાર વાર આવતા હોય છે, અને કયા કયા ડોનેશન આપતા હોય છે, અને કયા કયા વધારે હોય ડોનેશન. કોઈ 5 રૂપિયા કવરમાં મૂકીને આપે, કોઈ 50 આપે, કોઈ 500 આપે, કોઈ 1000 આપે, એ કઈ નક્કી થોડું છે. કવરમાં જે મૂક્યું હોય તો ચાલે. એટલે એ પણ નોંધ રાખવી પડે કે કોણ કવરમાં કેટલું આપે છે, એને બધું રાખવા માંડ્યું. અને પછી ધીમે રહીને એવા દાતાઓ જયારે આશ્રમમાં આવે ત્યારે બધાને આશ્રમમાં કંઈક સગવડ અગવડ હોય એટલે એમને કંઈક નાનું મોટી મદદ કરાવવાની હોય. એટલે આ બ્રહ્મચારીઓનો આશ્રમમાં ફરજ હોય કે એમને કોઈકને કંઈક સોંપ્યો, કોઈને લાઇબ્રેરી સોંપ્યો, કોઈને રસોડું સોંપ્યું, કોઈને બીજું જાત જાતના કામ સોંપ્યા હોય. એટલે આવા યજમાનોની પાછળ બ્રહ્મચારી હાથે રહીને ફરે, ભયબંધી કરે, એમની સેવા કરે. તમારે કંઈ રૂમમાં ના હોય તો કહેજો, હા પાણી ના આવતો કે હું રિપેર કરાવી આપીશ, પ્લસ ના કાઢો કરાવી આપીશ. આમ કરીને એની યજમાનની કૃપા પ્રાપ્ત કરે. એટલે યજમાન કે દાતા બધાને જમાડ ભિક્ષા આપે ત્યારે બધા ભેગું કવર આપે. છાનામાં એક કવર રૂમમાં જઈને આપી આવે. હા, આપેલું સફરજન. એ જીભ આવી વસ્તુઓ થતી હોય છે. આ બધી સ્વામીજી મહારાજે કહીને સાચી વસ્તુઓ જ હશે હું માનું છું. પણ એ હોય કે ના હોય, આ હું ત્યાંની વાત કહેવાની હિંમત કરું છું. મને વડીલોના દાખલાઓ આપવાનું બહુ દુઃખ થતું હોય છે, પરંતુ આવું સાંભળવા મળે છે કે દાદા ઘરમાં ઊભા થઈ જ ના શકતા દિવસે, પણ રાત્રે ફ્રીજમાંથી કેરીઓ ખલાસ થઈ જાય દિવસે. આ મને બહુ દુઃખ થાય છે, તમે તો ના જ હશો, પણ આ વસ્તુઓ સાચી હોય છે. અને મોટાભાગના વડીલ દાદા દાદીઓને, અને આપણે દાદા દાદી થઈશું ત્યારે આવું થશે કે નહીં મને ખબર નથી, પણ કોઈ ગેરંટી તો નથી જ કે નહીં થાય. આવું થતું મેં બહુ જ જોયું છે.
બહુ વડીલોના કિસ્સામાં ખાવા પીવાની બાબતમાં લોકો છાના વાના સંઘરી રાખે, પહેલા બધું વેચી મારતા હોય, આટલો પ્રસાદ આપો ને તમે તો ડબ્બા ઊંચો મૂકી રાખે અને બગડે ને ફુગાઈને ફેંકી દે પણ વેચે નહીં. આવું બહુ લોકોને થતું હોય છે. એનું કારણ એક જ છે કે હવે હવે પહેલા હતો કે જયારે ખાવો ત્યારે બનાવી શકે, ખાઈ શકે, લાવી શકે, ગમે તે કરી શકે. હવે એ બધી સ્વતંત્રતા જતી રહી છે, કદાચ શરીર ચાલતું નથી, કદાચ ઘરના જે કોઈ યુવાનો પુત્ર પુત્ર વધુ કે જે કોઈ છે એમના રિસ્ટ્રિક્શન છે. ચલો બેસો ને તમારે શું ખાવું છે, આખો રોજ ખાખા જ કર્યા કરો છો, કામ તો કશું કરતા, જાત જાતનું બોલતા પણ હશે, કદાચ ખાઈને માંદા પડતા હોય એટલે ના ખવડાવતા હોય. પેલો કે માંદો પડવું પડે પણ મારે ખાવું છે, મારું મન થોડું માંદું પડ્યું છે, શરીર માંદું પડ્યું છે, શરીર માંદું પડ્યું, એમાં મનનો ભોગ શું કામ લેવાવો જોઈએ. એ તો નિત્ય યુવાન છે, મન તો જેમ જેમ ઘડપણ આવે એમ યુવાન થાય છે. કારણ કે એને બિચારાને હજુ ભોગવાનું રહી ગયો છે, પહેલા આખી જિંદગી પડી હતી, હવે તો આટલા જ વર્ષો છે, એ ભોગ જતા રહેશે તો શું થશે, એટલે ભોગવાનું રહી જશે. આ બહુ મુશ્કેલ પડતું હોય છે જીભનું ને સ્વાદનો. એઝ આઈ સેડ કે મને તો બહુ સંકોચ થાય છે આ વાત કરવાનો, કારણ કે આવું છે, એમાં કોઈનો ગુનો નથી. હવે મન આવું છે, આપણે શું કરીએ, ઈચ્છાઓ આવી છે, શું કરીએ. મૂળ અવિદ્યામાંથી અને કામનામાંથી આ બધું જન્મે છે. એટલું જ નહીં, યુવાનીમાં જેમણે બહુ સંકલ્પો રાખ્યા છે, મીઠું નહીં ખાવું, મરચું નહીં ખાવું, ગળ્યું નહીં ખાવું, ઉપવાસ કરીશ, આ કરીશ, પેલું કરીશ, એવા લોકો પણ જ્યારે વડીલ થાય છે ત્યારે બધા સંયમ જતા રહે છે. આ બધું મેં જોયું છે. યુવાનીમાં આપણને એમ લાગે કે આપણે 50 વર્ષ સુધી આ નહીં કર્યું, પેલા વર્ષ સુધી પેલું, બધી વસ્તુઓ સાચી છે, પણ સંકલ્પ જરા શિથિલ પડી જાય છે. અને મેં કહ્યું ઇનસિક્યોરિટી, અસલામતી પણ લાગવા માંડતી હશે કે હવે કેટલા દાડા, કદાચ આ છોડીને જતા રહીશું પછી ખાવાનું મળશે કે નહીં મળે. એટલે ઘેરથી આપણે આવું પણ નીકળવું, થોડી વધારે કેરીઓ ખાઈ લઈએ, કારણ કે હવે 10 દાડા કેરી નથી મળવાની. તો 10 દાડા જવું હોય તો અસલામતી લાગતી હોય, તો જેને ખબર જ નથી કે શરીર ક્યારે છૂટી જશે, ક્યારે જઈશું, ક્યાં જઈશું, માણસ થઈશું કે નહીં, ત્યાં કેરીઓ મળશે કે ઝાડ પર કૂદીને કેરીઓ ખાવી પડશે, ખબર નથી શું થશે. આ સંજોગોની અંદર અસલામતી લાગે ને મન થાય સમજી શકાય એવું છે. એટલે આપણે કોઈના દોષ નથી કાઢતા, પરંતુ આપણે સભાન થવા તો ઈચ્છીએ જ છીએ કે સંકલ્પ શક્તિ જ્યારે ચાલે છે ત્યારે એનો લાભ લઈને આપણે અને વિવેકપૂર્વક, હઠથી નહીં. હઠથી કરીશું તો એનું પરિણામ કશું જ મળતું નથી, અને સપ્રેશન કે દમન થાય છે જે વહેલું મળું ઉછળી આવે છે. અને એટલે લગ્ન ના કરો વગેરે વસ્તુઓ પણ, અમુક વર્ષો સુધી લગ્ન ના કરે પછી 50મા વર્ષે ગમે ત્યાં આડેઆવળે કરી નાખે ને આવું જાત જાતનું થતું હોય છે. જે સાધુ સંન્યાસી હોય બધામાં પણ જે ઊંધો ચોથો જોવા મળતો હોય છે, બધાના આ જ કારણો છે. આશ્રમ પર આરૂઢ થઈને પતિત થવું, યોગ ભ્રષ્ટ થવું, આ બધાના પણ આ જ કારણો છે કે વિષયોથી ઇન્દ્રિયોને દૂર રાખી હતી ત્યારે કાં તો સંકલ્પથી રાખી, કાં તો જીદથી રાખી, કાં તો વિષયને ચાખ્યા જ નહોતા એટલે જ દૂર રહ્યા. પછી ખબર પડે કે હા આવું પણ હોય, આ તો સારું છે, તો પછી એમાં પાછું મન થઈ જાય. આવું બધું થતું હોય છે. એટલા માટે અત્યંત પરિપક્વતાપૂર્વક, વિવેકપૂર્વક અને વિષયોનો ત્યાગ કરવાની વ્યક્તિગત જરૂરિયાત સમજીને એમાંથી આપણી જાતને હઠપૂર્વક નહીં, વિવેકપૂર્વક પટાવીને, જેમ નાનું બાળ કકડાટ કરતું હોય, આપણે તમાચામાં તો માતાઓ મારતી હોય છે તમાચા, પણ એ કોઈ રસ્તો નથી. સમજાવીને પટાવીને આપણે એને વશમાં કરીએ છીએ. જો બેટા અત્યારે તું 1 કલાક બેસીશ ને, પછી તને 1 કેરી આપીશ. જો તું 1.5 કલાક શાંતિ રાખીશ, પછી તને મંદિરે દર્શન કરવા, ફરવા, તને જે કરવું હોય તો કરવા લઈ જઈશ. એમ પટાવીને કરો તો અત્યારે એ માનશે અને પછી ખુશ પણ રહેશે. એવી રીતે મન પણ અત્યંત નાજુક બાળક જેવું છે, અને જો જીત કરવામાં આવશે તો તૂટી જશે, પણ કહેલું તો નહીં જ કરે, અડિયલ છે પાછું, એટલે તૂટી જશે, પણ કહેલું નહીં કરે. એટલે મનને બહુ પ્રેમથી વશમાં કરવું અને ઇન્દ્રિયોના ભોગ કરતા એને વિવેકપૂર્વક રોકવું. સર્વાણી ઇન્દ્રિયાણી કર્મેન્દ્રિયો, સ્વહાથ પગ જીહવા પાયુ અને ઉપસ્થ, આનંદ લેવાની પ્રક્રિયાઓ વગેરે પણ એમાં પણ સંયમ મૂકી શકાય. અને ગૃહસ્થો માટેનો બ્રહ્મચર્યાશ્રમ પણ શાસ્ત્રોમાં કયો જ છે. એટલે એવું નથી કે ગૃહસ્થને કંઈ લાયસન્સ મળી જાય છે કે સ્વચ્છંદ વ્યવહાર કરી શકે, એમાં પણ બ્રહ્મચર્ય કયા પ્રકારનો હોય એ બધી શાસ્ત્રોમાં ચર્ચા કરવામાં આવેલી હોય છે. તો 5 કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો, શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ, આ બધામાંથી સર્વાણી ઇન્દ્રિય કર્માણી
એટલું જ નહીં, સર્વાણી પ્રાણ કર્માણી છે, અને પ્રાણના કર્મ પણ. એટલે પ્રાણ તો આપણને પૂછ્યા વગર ચાલે છે, શ્વાસ અને ઉચ્છ્વાસ આપણને પૂછતા નથી કે ચાલો કે નહીં, એ ચાલતા હોય. આ તો ઈચ્છે છે કે એમાંથી પણ મુક્ત થવું. એટલે પ્રાણ પણ આપણે ધારીએ તો અંદર લઈએ, અને ધારીએ તો બહાર કાઢીએ. કેટલો લઈએ, ક્યારે લઈએ, ક્યારે બહાર કાઢીએ, આ બધી વસ્તુઓ ઉપર પણ નિયંત્રણ પ્રાપ્ત કરી શકાય. અથવા કરવું, અથવા જે કરે છે એ યજ્ઞ કરે છે, બધાએ બધા યજ્ઞ કરવા એવું પણ નથી. જેને જે અનુકૂળ હોય, યોગ્ય હોય અને કરી શકાય એવો પોતાની ક્ષમતા કે સામર્થ્ય લાગતો હોય એ પ્રકારે કરવો. ટૂંકમાં વિવેક કેળવવો, સામર્થ્ય કેળવવું, અને આપણે આપણા વ્યક્તિત્વના સ્વામી સાચા અર્થમાં બનવું એવું અભિપ્રેત છે. પછી બધા યજ્ઞ કરવા એવું કંઈ જરૂરી નથી, થતા હોય તો વાંધો નથી. પણ બધા યજ્ઞ કર્યા પછી પણ આપણે વિવેકી ન બન્યા હોય બની શકે. બહુ યજ્ઞ કરીશું તો પુણ્ય પ્રાપ્ત થશે, પણ વિવેક પ્રાપ્ત થશે એવો નિયમ નથી. એટલે વિવેક પૂર્વક કરવામાં આવશે તો જ એ વૈરાગ્યની પ્રાપ્તિનું સાધન બનશે. વિવેક વગર કરવામાં આવશે તો હઠનું અને એના દ્વારા પુણ્યનું સાધન બની શકે એવું બને. તો ભાષ્યકારે કહ્યું, સર્વાણી ઇન્દ્રિયાણી કર્મ ઇન્દ્રિયાણી અને જ્ઞાનેન્દ્રિયાણી તથા પ્રાણ કર્માણી પ્રાણના પણ કર્મો. તો એ ટીકાકાર મધુસૂદની કહે છે, સર્વાણી નિખિલાની સ્થૂળ રૂપાણી સંસ્કાર રૂપાણી છે. તો સ્થૂળ રૂપી ઇન્દ્રિયો અને સંસ્કારમાં રૂપમાં રહેલું પણ ઇન્દ્રિય કર્માણી શ્રોત્રત્વ ચક્ષુ રસના ઘ્રાણાખ્યાનામ પંચાનામ અને વાક પાણી પાદ પાય ઉપસ્થાખ્યાનામ છે પંચાનામ બાહ્યાનામ આંતરયોશ્ચ મન બુદ્ધિયો. એટલે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, મન અને બુદ્ધિ, આ બધાને શબ્દ સ્પર્શ, શબ્દનું શ્રવણ, સ્પર્શનું ગ્રહણ, આમ બસ આપણે કહે ને પેલું અડકતા, જરા દેખ રહે મેં ક્યાં હે, જરા સ્પર્શ કરને મેં ક્યાં હે, એમ કરતા કરતા લપસી પડાય છે. એટલે પહેલા તબક્કાથી જ ઉભા રહીએ કે ભાઈ સ્ત્રી સાથે વાત કરવાની શાસ્ત્રોએ ના કહી છે, સ્ત્રીની તરફ નજર કરવાની શાસ્ત્રોએ ના કહી છે. જ્યાં સુધી પત્ની નક્કી નથી થઈ કે આ મારી પત્ની છે, ત્યાં સુધી સ્ત્રી કે પુરુષ વ્યવહાર છે એ અત્યંત વિવેકપૂર્વકનો અને મર્યાદાપૂર્વકનો રહેવો જોઈએ. રૂપનું દર્શન કરવું, રસનું ગ્રહણ કરવું, ગંધનું ગ્રહણ કરવું, અને વચન આદાન વિહરણ, તો વચન જીભથી બોલવું, હાથ વડે ગ્રહણ કરવું, પગ વડે વિહાર કરવો, ઉત્સર્ગ અને આનંદ પાયોને ઉપસ્થના કાર્ય તથા મન બુદ્ધિના મનનો સંકલ્પ, આ કર્મો કે પેલો કરવો. આ પણ મુશ્કેલવાળી વસ્તુ છે. એટલે મનને સંકલ્પોથી પણ અટકાવવું જોઈએ. જેટલું જોયું એટલું એને મન થઈ જાય, આ સરસ છે નહીં, આ લાવવા જેવું છે, આ ખાવા જેવું છે, આ જોવા જેવું છે, આ ફરવા જેવું છે. તમે ચિત્રકૂટ જઈ આવ્યા, સરસ મારે પણ જવું છે. તમે વૃંદાવન જઈ આવ્યા, મારે જવું છે. તમે ઋષિકેશ જઈ આવ્યા, મારે. આમ બસ કંઈ કારણ ના હોય, પણ આપોઆપ જ આવો ચિત્ત અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પ, કરવો ના કરવું, કરવો ના કરવો, એમાંથી નિશ્ચય કરી નાખે હવે તો કરવો જ છે. તો મનને સંકલ્પ વિકલ્પમાંથી અને બુદ્ધિને અધ્યવસાય કે નિશ્ચયમાંથી પણ રોકવી. એવમ પ્રાણ કર્માણી જ અને પ્રાણના કર્મો, પ્રાણ અપાન વ્યાન ઉદાન અને સમાન, એ પાંચના કર્મો. બહિર્નયનમ, પ્રાણ આપણે એવું માનીએ છીએ કે પ્રાણ લઈએ છીએ, ખરેખર અંદર લેવાય છે એ અપાન છે, બહાર નીકળે છે એ પ્રાણ છે. એટલે પ્રાણ બહિર્નયનમ, પ્રાણ જે બહાર આવનારો વાયુ છે, અપાન અધોનયન નીચે જનારો વાયુ છે, વ્યાન એ આકુંચન સંકોચ કરનારો વાયુ છે, સમાન પ્રસારણ કરનારો, અશીત પિત સમાનયનમ, સો આકુંચન પ્રસારણ એટલે સંકોચ અને વિકાસ કરનારો છે એ વ્યાન વાયુ છે. ખાધેલું પીધેલું છે આખા શરીરમાં એને યોગ્ય રીતે પહોંચાડવાનું કામ એ સમાન વાયુનું કામ છે. અને ઉદાન વાયુનું કામ ઉર્ધ્વનયનમ, તો જીવ જ્યારે જાય છે ત્યારે એને જે લઈ જવાનું કામ કરે છે એ ઉદાન વાયુ છે. આ બધા વાયુઓના બધા કામો ઉપર પણ જે નિયંત્રણ સ્થાપિત કરવા માંગે છે અને સ્થાપિત કરી શકે છે. અને એના પંચ જ્ઞાનેન્દ્રિયાણી, પંચ કર્મેન્દ્રિયાણી, પંચ પ્રાણઃ મનઃ બુદ્ધિશ્ચૈતિ સપ્તદશાત્મકમ લિંગમ ઉક્તમ. તો લિંગ શરીર કે આખું જે શરીર છે, આખું સૂક્ષ્મ શરીર, અને જોડે જોડે આવું કરવાથી માણસ આનંદથી વંચિત રહી જાય છે એવું નથી હોતું. મુખ્યત્વે મનુષ્યની જરૂરિયાત આનંદ છે.
વિષયના ભોગમાં આનંદ છે એવો નિશ્ચય કરીએ તો એ કરીએ, પણ જયારે આપણે વ્રત કરવાનો આનંદ લેતા શીખી જઈએ, આજે તો મારે અંગારકી ચોથ છે, હા હું તો ખાવું જ નહીં, આટલું ખાવું છે, પેલું ફળ ખાવું છે, ના ના મારે તો હું તો કશું લેતો નથી, માણસો ગૌરવથી કહેતો હોય છે લેતી નથી, પેલા શું કઈક ઉપવાસ કરતા હોય, નવરાત્ર કરતા હોય, લીંબુનું પાણી હું તો લીંબુ પણ લેતી નથી, માણસ હું બહુ ગૌરવ થઈ જાય, હું તો લીંબુ પણ ના લઉં, હું તો ફળ પણ ના ખાઉં, તો એનો આનંદ હોય છે. ભૂખ્યા રહેવાનો પણ આનંદ હોઈ શકે, વ્રત કરવાનો આનંદ હોઈ શકે, જપ કરવાનો, તપ કરવાનો, જાણી જોઈને ઇન્દ્રિયોને વિષયોથી વંચિત રાખવાનો પણ આનંદ હોઈ શકે છે. તો સૂક્ષ્મ આનંદ મળે છે, સ્થૂળ આનંદ છોડવામાં આવે છે. આ પ્રાણનો રોધ શા માટે કરવાનો હોય છે? વાયુ રોધનાત લિયતે મનઃ જાલ પક્ષીવત રોધ સાધનમ શાખયો દ્વયી શક્તિ મૂલકા. તો આ બે ડાળી હોય એક વૃક્ષની, તો આ ડાળી ખેંચે એટલે આ પણ થોડી નમે ખરી, અને આ ખેંચીએ તો આ પણ નમે. તો મન અને પ્રાણ એ બંને એક વૃક્ષની શાખાઓ જેવા છે. મનનું નિયંત્રણ કરીશું તો પ્રાણ ઉપર નિયંત્રણ થશે, અને પ્રાણનું કરીશું તો મનને નિયંત્રિત કરવામાં મદદ મળશે. આથી પ્રાણનો સંકોચ પણ કે પ્રાણનું નિયંત્રણ પણ અહીં કહેવામાં આવ્યું છે. ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.